Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Prabhu. આપનો અવાજ નથી આવી રહ્યો પ્રભુ કદાચ. સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી ભક્તિ શાસ્ત્રી ગુજરાતી અધ્યાય 13 ની આ ચર્ચામાં ડિલે બદલ ક્ષમા ચાહું છું. Some playful events happen. Anyway, let us start with prayers together. Om Ajnana Timirandhasya Jnananjana Salakaya Chakshurunmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupah Kadamahyam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Lalitan Shri Vishakhanvitanscha He Krishna Karuna Sindho Deen Bandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Shri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Hari Priye Vancha Kalpatarubhyascha Kripa Sindhubhya Evacha Patitanam Pavanebhyo Vaishnavebhyo Namo Namah. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. श्रीला प्रभुपाद की जय. सो खूब स्वागत है आप सर्वों. लास्ट Sunday we could not do again due to some undue situations, but I am sure कि तो बताए जने क्या उनके जम के जब किए होंगे अक्षय तृतीया. So it would be definitely rewarding. So yes, we have to start chapter number 13. So as we start chapter number 13 માં જે શરૂઆતના 6 પ્રશ્ન છે એ પ્રશ્ન ઉપર આપણે ક્વિક પોન્ડર કરવું જોઈએ, કારણ કે that is the basis અને એના ઉપર જ આખો પાયો છે, તો આખા અધ્યાયનો પાયો છે. તો that we should talk about quickly, કારણ કે we need to brush up અને then we'll follow with the qualities, જે જ્ઞાન મેળવવા માટેના જે ગુણોની ચર્ચા કરી છે, that we will talk, and followed by the next જેને કહેવાય કે part of the chapter. Okay, so first of all કયા 6 પ્રશ્ન હતા જે અર્જુનજી આ અધ્યાયમાં પૂછે છે? So let me ask. Yes, અમરીશ પ્રભુ. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રકૃતિ કોણ? પ્રકૃતિ શું છે? પુરુષ શું છે? જ્ઞાન શું છે? જ્ઞેય શું છે? અને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ કોણ છે? એમ પૂછે 6 પ્રશ્ન. Okay, fine, nice. So પ્રકૃતિ શું છે? પુરુષ શું છે? Let અંકિત પ્રભુ answer. And અંકિત પ્રભુ, પ્રકૃતિ અને પુરુષ વિશે કહેશો? By the time I open the presentation, we can have a quick recap. Hare Krishna. Hare Krishna. Hare Krishna પ્રભુજી. Hare Krishna પ્રભુ. પ્રકૃતિ અને સેના વિશે કહેવાનું છે, પ્રકૃતિ અને પુરુષ વિશે ને? Yes.
હરે કૃષ્ણ. પ્રકૃતિ એટલે આ જે ભૌતિક જગત છે, બરાબર, એમાં આપણે આવીએ છીએ તો આપણને જે દેખાય છે, આપણા આસપાસ જે કાંઈ પણ છે એ પ્રકૃતિ છે, બરાબર. જે અને પંચતત્વનું જે બનેલું છે, બરાબર, એ પુરુષ છે. જે પંચતત્વથી તૈયાર થયેલું છે, અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, એનાથી જે રેડી થયેલું છે પુરુષ છે, બરાબર. અને નથી બરાબર, નથી બરાબર, બરાબર નથી. સો નીડ ટુ બી કરેક્ટેડ. ઓકે, પંચતત્વનું બનેલું છે શું છે? ચાલો, લેટ મી આસ્ક અ ક્વેશ્ચન, ધેન તમારા આન્સરમાંથી જ ક્વેશ્ચન થઈ જાય છે. જિગ્નેશ પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ, ખાસ કરીને સ્થૂળ શરીર પ્રભુ. હા, તો એને શું કહેવાય? અર્જુનજીએ કયા પ્રશ્ન પૂછ્યો તો એના જવાબમાં સ્થૂળ શરીર આવે? ક્ષેત્ર. ક્ષેત્ર શું છે એના જવાબ? ક્ષેત્ર. યસ પ્રભુ, વેરી નાઇસ, થેન્ક યુ. સો પ્રકૃતિ અને પુરુષ શું છે? અગેન પાર્થ પ્રભુ, ઇફ યુ કેન વન્ડર. પ્રકૃતિ ટુ સમ એક્સટેન્ટ વોઝ ઓકે, જો અંકિત પ્રભુએ કીધું એ. જી પ્રભુ. પ્રકૃતિ જે છે, હા, પંચ તત્વો અને મન, બુદ્ધિ, અહંકાર, 8 તત્વોથી, ભૌતિક તત્વોથી બનેલી છે. અને પ્રકૃતિના 3 ગુણો પણ છે, સત્વ, રજસ અને તમસ, એ પ્રકૃતિ છે. અને પુરુષ જે છે એ જીવ માત્ર છે, જે ભોગતા છે, અને ક્ષેત્રજ્ઞ, જે ક્ષેત્રને જાણકાર છે, એ પુરુષ છે. બરાબર છે, ઓકે. પુરુષ જે છે એ જીવ છે, જે ભોગતા છે. યુ આર રાઈટ. અને એક અલગ એંગલમાં જોઈએ તો પુરુષ કોણ છે? પુરુષ નું ફર્ધર ઇફ વી એક્સપાન્ડ ઇટ તો શું આવે છે? પુરુષ એટલે લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ છે. હા, લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ છે. અને જી, પરમ પુરુષ છે કૃષ્ણ છે. હા, યસ, બરાબર છે. પરમ ભોગતા એ જ છે. જેમ આપણે ઉદાહરણ લીધું હતું મીરાબાઈ નું, કે ભાઈ ઓનલી કૃષ્ણ ઇઝ ધ પુરુષ, જે એક્ઝામ્પલ. પરફેક્ટ, પરફેક્ટ પ્રભુ, યસ. સો પ્રકૃતિ આવી ગઈ, પુરુષ આવી ગયું. નવ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. સો યસ, વિલ આસ્ક ક્ષેત્રજ્ઞ ટુ યસ, જય રાધિકા દેવીદાસ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ક્ષેત્ર એટલે આ શરીર એક ક્ષેત્ર છે પ્રભુજી, જે અસ્થાયી છે અને સતત બદલાયા કરે છે. એ પંચમહાભૂત થી બનેલું છે. અને ભૌતિક જીવને મળેલો વિસ્તાર છે, જે ટેમ્પરરી છે. અને ક્ષેત્રજ્ઞ 2 ક્ષેત્રજ્ઞ છે, આત્મા અને પરમાત્મા. ક્ષેત્રજ્ઞ એટલે ક્ષેત્રને જાણનાર. જ્યારે આપણે એવું જાણીએ કે હું આ શરીર નથી, ત્યારે આપણે ખરા અર્થમાં ક્ષેત્રજ્ઞ કહેવાઈએ. યસ, ધન્યવાદ. સ્ટીલ મોર સમથિંગ ટુ બી એડેડ ટુ ક્ષેત્રજ્ઞ? ક્ષેત્રજ્ઞ સ્વતંત્ર છે, અને જે સ્વતંત્ર છે એ પરમાત્મા છે, અને જે અસ્વતંત્ર છે, જે પરતંત્ર છે, આત્મા છે પ્રભુજી. ક્ષેત્રજ્ઞ ચ અપિ મામ વિદ્ધિ. સો યસ, જલ્પા માતાજી. યસ, ક્ષેત્રજ્ઞ બીજું કોણ છે? હરે કૃષ્ણ. અવાજ નથી આવી રહ્યો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. પ્રભુજી, ક્ષેત્રજ્ઞ એટલે આપણે જો એવું જાણીએ કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, તો આપણે ક્ષેત્રજ્ઞ કહી શકાય, અને બીજા ક્ષેત્રજ્ઞ પરમાત્માને કહી શકાય. હા, યસ, વેરી ગુડ માતાજી. બીજા ક્ષેત્રજ્ઞ પરમાત્મા છે, રાઈટ. અને આપણાને એમનામાં શું ફેર છે? વોટ ઇઝ ધ બેસિક ડિફરન્સ? પરમાત્મા અને આત્મા બંને ક્ષેત્રજ્ઞ છે, છતાંય બંને વચ્ચે શું ભેદ છે? Hare Krishna. So, okay, let me ask
કોના બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે? ઓકે, યસ, સોહિની માતાજી, આપણા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ હોવા છતાં બંને વચ્ચે શું ભેદ છે? આત્મા એ પરતંત્ર છે એટલે કે ગુણાતીત છે અને જે પરમાત્મા છે સ્વતંત્ર છે અને ગુણાતીત છે. ઓકે, સ્ટીલ one basic difference is required. એક બેસિક ડિફરન્સ ની જરૂર છે. યસ, પૂનમ માતાજી બોલો. આત્મા પ્રકૃતિથી બંધાય છે જ્યારે પરમાત્મા એ એના અધિષ્ઠાતા છે. ઓકે, સ્ટીલ ક્ષેત્રજ્ઞ બે દેશ ચ અપી કરીને ભગવાનજી સમજાવે છે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આઈ નો તમને હેન્ડ રેઝ કર્યા છે. આઈ હોપ તે નો. સો લેટ મી આસ્ક સમબડી એલ્સ. યસ, હેતલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આત્મા દરેક જીવમાં રહેલો છે અને તે પોતાના ક્ષેત્ર વિશે જાણે છે જ્યારે પરમાત્મા એ દરેક આત્માની ઉપર છે અને દરેક આત્મા વિશે તે જાણે છે. હા, થોડુંક વર્ષમાં આમ તેમ છે, બાકી યુ આર રાઈટ. પરફેક્ટ કે આત્મા જે છે માત્ર પોતાના શરીર વિશે જાણે છે, જ્યારે પરમાત્મા જે છે બધા જ શરીર વિશે જાણે છે. ઓલ બોડીઝ દે આર ઇઝ નોઈંગ, રાઈટ? તો એક ક્ષેત્રજ્ઞ તરીકે ઇઝ એમ કહી શકાય કે આપણે ઉપમા પણ આપીએ છીએ. એના માટે એક બહુ સરસ દાખલો આપ્યો હતો આપણે. આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ છે છતાં પણ બંને વચ્ચે શું ડિફરન્સ છે એનો એક બહુ સરસ દાખલો હતો. તો જે જનરલી આપણે લેવલ 1 માં પણ લેતા હોઈએ છીએ, રાઈટ? સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યસ, કલ્પના પટેલ માતાજી કહેશે કયો દાખલો છે, એક્ઝામ્પલ? ક્ષેત્રજ્ઞ વિશે આપણે જમીનના ટુકડા વિશે કહીએ. હા, યસ માતાજી. When you preach, you remember. Yes, બોલો માતાજી, શું ડિફરન્સ છે જમીનના ટુકડામાં? કયા બે આવે છે ક્ષેત્રજ્ઞ? કે અહીંયા એ છે કે ક્ષેત્રજ્ઞમાં એટલે કે જમીનના ટુકડા એટલે કે મારી જે પ્રોપર્ટી છે એના વિશે હું જાણું છું. સાથે સાથે જે લાઈક ગવર્મેન્ટ ઓથોરિટી છે, he also knows about which area is belong to me. રાઈટ માતાજી. તો એ પણ ક્ષેત્રજ્ઞ છે, પણ એને બધા ક્ષેત્રની ખબર છે. સો જમીન એઝ અ પ્રોપર્ટી. વેરી નાઇસ માતાજી, થેન્ક યુ. સો યસ, દેટ વોઝ ધ બેસિક ડિફરન્સ. જ્ઞાન અને જ્ઞેય શું છે? સો ધ ક્વેશ્ચન ગોઝ ટુ અલ્પા ગૌર માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. જ્ઞાનમાં જે 20 વાતો છે જે ભગવાન જણાવે છે કે 20 ગુણો એ જે હોય તો એ બધું જ્ઞાન કહેવાય છે. જેમાં ઘણા બધા ગુણો ભગવાન જણાવે છે કે સ્વામિત્વની ભાવના ન હોવી જોઈએ. નહીં, એ જ્ઞાન નથી. દેટ ઇઝ નોટ ધ જ્ઞાન. આ જ્ઞાન માટેના એ ગુણો છે, બરાબર છે, પરંતુ જ્ઞાન શું છે? દેટ ઇઝ અ વેરી ક્ષેત્રજ્ઞ વિશે જાણવું. હા, હરિ બોલ. વન્ડરફુલ. સો ક્ષેત્રજ્ઞ કોણ છે? કયા ક્ષેત્રજ્ઞ વિશે જાણવું એ જ્ઞાન છે? બે ક્ષેત્રજ્ઞ જે હમણાં આપણે વાત કરી છે, તો એક આપણે અને એક પરમાત્મા વિશે જાણવું. હા, મેઇનલી પરમાત્મા વિશે જાણવું એને જ્ઞાન કહે છે, રાઈટ? વન્ડરફુલ, થેન્ક યુ. અને જ્ઞાનનો વિષય જે છે એ શું છે? સો યસ, લેટ મી આસ્ક જ્ઞાનનો વિષય. યસ, હરિપ્રિયા દેવી દાસી માતાજી, વોટ ઇઝ જ્ઞેય? પ્રભુજી, તો ભગવાનની વિશે જાણવું અને આપણો સંબંધ શું છે એ જાણવું, એટલે આપણો વિષય છે કે આપણે ક્યાંથી આવ્યા છે, આપણે એમની જોડે શું સંબંધ છે, કે હું એમનો દાસ છું. સોરી, જ્ઞેય એ પરમાત્મા છે અને પરમાત્માને જાણવું એ જ્ઞાન છે, રાઈટ? સો દેટ ઇઝ ધ બેસિક ડિફરન્સ. I am in midst of searching a presentation, so that's why slight here and there. But આ 6 પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નો છે અને એવી અપેક્ષા કરવામાં આવે છે કે આપણને બધાને એ બેસિક ક્લેરિટી હોય. ઓકે, ઇફ વી are in a level 4, then this is very basic requirement. અને બધાને વિનંતી છે કે એકદમ લર્ન બાય હાર્ટ આપણે આ જે છે પ્રશ્નો અને એના જવાબો એ જાણી લઈએ, રાઈટ?
સો વિથ એ જાણવાથી શું થાય છે, તો બેસિકલી વિથ ધેટ વી આર એબલ ટુ અન્ડરસ્ટેન્ડ કે જ્ઞાન તત્વ જે છે એને એના માટે અર્જુને જે પ્રશ્ન પૂછેલા છે, અને આ જ્ઞાન કેવું છે કે આને જાણવા માત્રથી આપણે ભગવાનને જાણવા માટે આગળ વધી શકીએ છીએ. સો દેટ્સ વાય ધીસ ક્વેશ્ચન્સ વેર આસ્ક્ડ, રાઈટ. અર્જુન તરફથી એટલા માટે આ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. સો વી હેવ સીન દેટ. નાઉ આઈ થિંક આપણે 19મા શ્લોક સુધી પણ પહોંચ્યા હતા કે માત્ર ભક્તો મને જાણી શકે છે, બીજું કોઈ મને જાણી શકતું નથી. એ રીતે કરીને જે પર્પટ હતો એનું ડિસ્કશન, શિલા પ્રભુપાદનું જે સ્ટેટમેન્ટ હતું એનું ડિસ્કશન પણ આપણે કર્યું હતું. અને દેન 20 to 26 જે છે એમાં અગેન સેમ પ્રકૃતિ પુરુષ અને એમનો સંયોગ એના વિશેની ચર્ચા હતી. સો લેટ અસ સ્ટાર્ટ. ઓકે, ફાઇન. સો 13.20. Sharing the screen. પ્રીવિયસ સેક્શન સાથેનું શું કનેક્શન છે કે જ્ઞેય આત્મા અને પરમાત્મા, અને એ જાણ્યા પછી કૃષ્ણજી હવે જણાવે છે કે પરમાત્મા જે છે, જે પુરુષ છે, એનું જે જોડાણ છે પ્રકૃતિ સાથે કેવી રીતે જોડાય છે એ બતાવે છે. આત્મા અને પરમાત્મા બંને પ્રકૃતિ સાથે કઈ રીતે કનેક્ટેડ છે એ બતાવે છે. અને જે પ્રકૃતિ પુરુષ અને એ બંને વચ્ચેનું જે આ જોડાણ છે કે પ્રકૃતિ અને પુરુષ, ખાસ કરીને આત્મા કેવી રીતે પ્રકૃતિ સાથે જોડાય છે, એ જે જાણી લે છે એમાંથી મુક્ત થઈ શકે છે. બેઝિકલી મેઇન પર્પટ શું છે? પર્પટ એ છે કે અગર જો આપણને ખબર જ ના હોય કે કેવી રીતે આત્મા આ પ્રકૃતિમાં બંધાય છે અથવા પ્રકૃતિના આધિપત્યમાં આવે છે, અને કેવી રીતે એ આધિપત્યની અંદર જન્મો પ્રતિ જન્મો સુધી જેને કહેવાય કે દબાયેલો અથવા તો શોષાયેલો રહે છે, એ આપણને ખબર નહીં હોય તો આપણે એનાથી મુક્ત નહીં થઈ શકીએ, રાઈટ. મુક્ત થવું હોય તો ખબર તો હોવી જોઈએ સૌથી પહેલા કે આપણે ક્યાં પૂરાયેલા છીએ અને કોણ આપણને પૂરી રહ્યું છે, અને આપણે એમાંથી બહાર કેવી રીતે આવી શકીએ. તો એ ખબર હોવાથી કે આપણે પૂરાયેલા છીએ એની શરૂઆત થાય છે. તો સ્ટાર્ટિંગ પોઈન્ટ શું છે? સ્ટાર્ટિંગ પોઈન્ટ એ છે કે સિચ્યુએશનની સમજ આવે પૂરેપૂરી. સિચ્યુએશનની સમજ આવી એટલે કે ખરેખર ભાન થવું કે આપણે અહીંયા આગળ જન્મ પ્રતિ જન્મ શું કામ આવવું પડે છે, ને આપણે આ 3 પ્રકારના કષાયોમાંથી શું કામ પાર થવું પડે છે. મોટા ભાગના લોકો છે સ્પિરિચ્યુઅલી કોમા સિચ્યુએશનમાં જીવન જીવી જાણે છે. 99% લોકો એવા હશે કે જે આખું જીવન સ્પિરિચ્યુઅલી કોમામાં જ જીવે. સ્પિરિચ્યુઅલી કોમામાં જીવવું એટલે શું? પ્રભુપાદના શબ્દોમાં કે એવું ભાન જ ન હોવું કે આપણે મનુષ્ય કેવી રીતે પ્રાણીઓથી અલગ છીએ અને કેવી રીતે આ જે ઓપોર્ચ્યુનિટી છે એનો ઉપયોગ થઈ શકે છે. પ્રભુપાદ અહીંયા આગળ ભક્તિ વિનોદ ઠાકુરનું પેલું ભજન જે છે ને, બહુ ફેમસ ભજન છે, એ કોટ કરે છે કે હરી હરી બિફલે જન્મ ગોનાઈનું. મારો જન્મ જે છે એ જન્મ જે છે અથવા મનુષ્ય અવતારની જે તક મળી જે છે એ નિષ્ફળ થઈ ગઈ છે. બિફલે, જાનિયા સુનિયા વિષ ખાઈનું, એટલે કે ખબર છે છતાં પણ હું વિષ ખાઈ રહ્યો છું, મને ખબર છે. એટલે ધીસ ઇઝ ધ રિયલાઇઝેશન. આત્માને એનું પ્રકૃતિ સાથેનું જોડાણની ખબર હોવી, ધેટ મીન્સ કે જે ભક્તિ વિનોદ ઠાકુરના જે આ ગીતમાં કીધેલું છે ભજનમાં, એનું રિયલાઇઝેશન હોવું. અને બીજી બધી જે રીતો છે એનું પણ વર્ણન આવે છે કે પરમાત્માને જાણવો એ જ્ઞાન છે, અને અષ્ટાંગ યોગ વિશે પણ વર્ણન આવે છે. તો એક જીવ કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિમાં બંધાયો છે એ 20 થી 23માં જણાવવામાં આવ્યું છે. આની વ્યવહારિક જીવનમાં શું આપણે ઉપયોગિતા છે? તો જે બદ્ધ જીવ છે
એને ઈચ્છા હોય છે કંટ્રોલ કરવાની. 3 ઈચ્છાઓને કારણે આપણે ભૌતિક જગતમાં આવીએ છીએ. કંટ્રોલ કરવું એટલે કે નિયમન કરવું, ભોગવવું, એન્જોય કરવું અને માલિકીપણાનો ભાવ હોવું. ધીઝ આર ધ 3 ડિઝાયર્સ એવરી લિવિંગ એન્ટિટી હેઝ, રાઈટ? કંટ્રોલરશીપ, પ્રોપરેટરશીપ અને એન્જોયરશીપ, રાઈટ? આ 3ના કારણે કોઈ પણ જીવ અહીંયા આગળ આવે છે અને એકચ્યુઅલી એ પોતે કંટ્રોલર યા એન્જોયર કે પ્રોપરેટર થતો નથી. સાચા જે છે એ પરમાત્મા છે કે જે બધું જ ભોગવી રહ્યા છે અને બધું જ કંટ્રોલ કરી રહ્યા છે. 5.29 શ્લોકમાં આપણને એનું વર્ણન પણ મળે છે. શું છે શ્લોક? ભોક્તારમ યજ્ઞ તપસામ લોકો મહેશ્વરમ જ્ઞાત્વા મામ શાંતિમ ગચ્છતિ. અને ભગવાને ઓલરેડી 2.66 માં કીધેલું છે કે ભાઈ જેને શાંતિ નથી એને સુખ ક્યાંથી હોય છે, રાઈટ? એટલે ધેટ્સ વાય વી આર ઓલ ઇન ટ્રબલ. કારણ કે આપણને પરમાત્મા જે છે એ ખરેખર સાચા ભોગતા છે અને સાચા નિયમન કરતા છે એ આપણે સ્વીકારવા નથી માંગતા કે જાણવા નથી માંગતા. અને જેવું આપણે સ્વીકારી લઈએ છીએ કે હું અહીંયા આગળ નહીં, ક્યારે મારું અસ્તિત્વ ભોગવવા માટે નથી, મારું અસ્તિત્વ જે છે એ સેવા કરવા માટે છે, એવી જ્યારે આપણને રિયલાઇઝેશન થાય તુરંત આપણી મુક્તિની શરૂઆત થઈ જાય છે ઇમિડિયેટલી. એટલે વારે વારે આપણે ભગવદ્ ગીતાના ચરણે આવીએ તો આપણને એ રિયલાઇઝેશન ભગવાનના શબ્દોમાં વારે થાય કે ભાઈ આઈ એમ નોટ એન્જોયર. તો દેટ ઇઝ ધ સ્ટાર્ટિંગ ઓફ ગોઈંગ ટુવર્ડ્સ બેક ટુ ગોડ હેડ. તો હવે ભૌતિક પ્રકૃતિ અને જીવ વચ્ચેના ભેદ જે છે અને સરખામણી જે છે, સરખા જે છે એ 20મા શ્લોકમાં સમજાવવામાં આવે છે. એને ટાઇટલ આપ્યું છે મિસ્ટ્રી ઓફ મટીરિયલ ક્રિએશન. એટલે કે ભૌતિક જગત જે છે એની એની મિસ્ટ્રી એટલે કે એનો ભેદ, ભૌતિક જગતનો ભેદ. તો પુરુષ શું છે? તો બેઝિકલી અહીંયા આગળ આત્મા અને પરમાત્મા વચ્ચેનો ભેદ અગેન જે આપણે સ્ટાર્ટિંગમાં 6 પ્રશ્નોના જવાબમાં આવે છે અહીંયા આગળ આવે છે કે ત્યાં આગળ જે છે પુરુષ તરીકે મેઇનલી ફોકસ કરવામાં આવ્યો હતો આત્મા ઉપર, કે આત્મા જે છે એ ભૌતિક જગતને, પ્રકૃતિને ભોગવવાનો પ્રયત્ન કરે છે. કેવી રીતે આપણે ભોગવીએ છીએ? બેસિક એક્ઝામ્પલ, આપણે પળે શ્વાસ લઈએ છીએ, રાઈટ? અને શ્વાસમાં આપણે શું લઈએ છીએ? તો પ્રાણવાયુ લઈએ છીએ, ઓક્સિજન લઈએ છીએ. તો એવરી સેકન્ડ વી આર યુઝિંગ ઓર કન્ઝ્યુમિંગ ધ મટીરિયલ નેચર. દરેક સેકન્ડ આપણી જાણ બહાર આપણે ભૌતિક પ્રકૃતિને ભોગવી રહ્યા છીએ. આપણે ખાઈએ છીએ તો આપણે ભોગવી રહ્યા છીએ, કારણ કે જે કંઈ પણ અનાજ છે, ફળ ફૂલ છે, શાકભાજી છે અથવા તો પાણી છે, જે કંઈ પણ આપણે ઉપયોગ કરીએ છીએ બધું જ પ્રકૃતિ છે. એટલે આપણે એને ભોગવી રહ્યા છીએ, રાઈટ? એટલે શ્વાસ દ્વારા, ખોરાક દ્વારા આપણે એને બેસિકમાં બેસિક, પછી તો ખનિજો ને બધું આવે. તો એ રીતે આપણને પુરુષ તરીકે કહેવામાં આવ્યા હતા. પણ અહીંયા આગળ શું કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એ સૌથી મોટા, જેને કહેવાય કે મેઇન સુપ્રીમ અથવા તો પૂર્ણ પુરુષ એ છે. એ સૌથી જેને કહેવાય કે બધાના માલિક છે, નિયંતા છે, ભોગતા છે અને સમગ્ર જગતને ધારણ કરી રહ્યા છે, રાઈટ? તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ કે પુરુષ 2 જણા છે અને આપણે જે છીએ એ આમ જોવા જાવ તો જસ્ટ એક લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ વાળા છીએ. અને આપણને એવું ખાલી ભાસ થાય છે કે આપણે કંટ્રોલ કરીએ છીએ, એન્જોય કરીએ છીએ, માલિક, પ્રોપરેટર છીએ, પણ ખરેખર આ માલિક, ભોગવવાવાળા અને કંટ્રોલર એ છે. અને આપણે બધા શું છીએ? તો બધા જ જીવો જે છે એ ભગવાનની એક શક્તિ છે. આપણે નથી માલિક કે નથી નિયંતા, છતાંય એને પુરુષ એટલા માટે કહેવામાં આવે છે કે આપણા માલિકની એક માનસિકતા આપણામાં છપાયેલી છે. એટલા માટે આપણે જેને કહેવાય કે ક્યાંય ને ક્યાંય આ માટેનો પ્રયત્ન કરીએ છીએ. બંને વચ્ચે શું સમાનતા છે? આ જે એક પુરુષ આત્મા છે ને બીજા પુરુષ પરમાત્મા અથવા તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આપણા 2 વચ્ચે શું સમાનતા છે? બહુ સરસ પોઈન્ટ છે અહીંયા આગળ, બહુ જ અદ્ભુત પોઈન્ટ છે. ધેર ઇઝ સમથિંગ કોમન. એટલા માટે તો આપણે લિમિટેડ રીતે ભોગવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, રાઈટ? સો ધેર ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ જે ભગવાને બીજા અધ્યાયમાં કીધેલી છે કે તું ને હું બંને જે છીએ એના અનેક જન્મો થઈ ચૂક્યા છે, પણ મને ખબર છે પણ તને ખબર નથી, રાઈટ?
અને પછી તું ને હું ને આ રાજાઓ પહેલા પણ હતા, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે, રાઈટ? સો ધેટ ઇઝ ધ મેટર ઓફ એટર્નિટી. શાશ્વતતાની જે વાત છે એ કોમન ફેક્ટર છે. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવમ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ, રાઈટ? તો દેટ ઇઝ અ કોમન ફેક્ટર. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ધ્યાનમાં રાખવાનો છે કે આપણી અને ભગવાનની વચ્ચેની જે સામ્યતા જે છે એ છે કે આપણે હંમેશા શાશ્વત છીએ, આપણે હંમેશા રહેવાના છીએ. એકચ્યુઅલી આનાથી બહુ ફાયદો થાય છે. જે આ ફેક્ટને જાણી જાય છે ને કે ભાઈ મારું અસ્તિત્વ જે છે એ શાશ્વત છે, તો ભલે બીજા બધા કસાયોમાંથી પસાર થાય પણ એનાથી વ્યક્તિની પ્રભુપાદ વોન્ટ્સ ટુ ટેલ કે વ્યક્તિની સ્પિરિચ્યુઅલ થિંકિંગ ચાલુ થઈ જાય છે. એ કાંઈ ખોટું કામ ઓછું કરશે જેમ જેમ એને રિયલાઇઝેશન થશે. કારણ કે મોટે ભાગે લોકો ખોટું કેમ કરતા હોય છે કે આ જ જન્મમાં કંઈક આગળ શું છે ખબર નથી, આ જન્મમાં કંઈક ભોગવી લઈએ, આ જન્મમાં જ મેળવી લઈએ, આ જન્મમાં જ આનંદ કરી લઈએ. પણ જેવું એને રિયલાઇઝ થાય છે કે ભાઈ અત્યારે જે કંઈ પણ ખોટું ખરું કરીને હું કરી લઈશ, પણ અલ્ટિમેટલી લોંગ રનમાં આઈ હેવ ટુ પે બેક, તો પછી એ ખોટું કરવાનું બંધ કરે છે. ધેટ ઇઝ ધ ફર્સ્ટ બેનિફિટ ઓફ નોઈંગ કે હું શાશ્વત છું, હું જીવ છું અને હું શાશ્વત છું, એ જાણવાનો આ ફાયદો છે. ભગવાન તો શાશ્વત છે જ, એ તો આપણને વિશ્વાસ હોવો જોઈએ, પણ હું પણ શાશ્વત છું અને મારે જન્મ આગળ આવશે, ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ. તો એ જાણવાનો ફાયદો એ છે કે એક તો ખોટું નહીં કરીએ. બીજી વાત, બીજી મહત્વનો ફાયદો પ્રભુપાદ વોન્ટ્સ ટુ એક્સપ્લેન ઇઝ ધેટ કે જેવું આપણને આ ખબર પડે, આપણને જે આધ્યાત્મિક પ્રયાસો કરવાની આપણી વૃત્તિ જે છે એ આપણને બોજદાયક નહીં લાગે. નહીં તો બહુ જ ડિફિકલ્ટ પડે ને કે સવારના વહેલા ઉઠવું, તોય પડે છે એવું નહીં, તોય ડિફિકલ્ટ પડે, પણ સ્ટીલ એમ ખબર હોય કે ભાઈ હું ખોટનો સોદો નથી કરી રહ્યો, રાઈટ? પછી સમજો દિવસના જે પણ સ્પીડ હોય 1.5 કલાક, 2 કલાક, 2.5 કલાક મિનિમમ, એનાથી વધારે કરતા હશો ઘણા બધા, પણ એટલીસ્ટ એટલો ટાઈમ માળા હાથમાં પકડવી પડે, બીજું કંઈ નહીં કરાય, હરે કૃષ્ણ ના જપ કરવા પડે, એઝ ફાર એઝ પોસિબલ આપણે આપણી જીભ ઉપર કંટ્રોલ રાખવાનો પ્રયત્ન કરીએ, આમ તેમ જેને કહેવાય કે ના કહીએ. એટલે પ્રભુપાદ કહે છે કે આ બધું જે છે એ કરવાનું તમને બોજદાયક નહીં લાગે. તમને ખબર છે કે યુ આર ડુઈંગ સમથિંગ, યુ આર ઇન્વેસ્ટિંગ ફોર યોર ફ્યુચર, તમને ખબર છે. એટલા માટે આપણે શાશ્વત છીએ એ જાણવું અને વારે વારે વિચારવું અને એની ચર્ચા કરવી બહુ જ મહત્વનું છે. અને ધેટ ઇઝ ધ વન કોમન ફેક્ટર બિટવીન અસ એન્ડ સુપર સોલ, હે ને? આ એક બહુ જ મહત્વનું સિમિલારિટી છે. આગળ થોડી વધારે ચર્ચા આ પોઈન્ટ ઉપર હજી પણ આવશે. પછી ભેદ શું છે? તો ભેદ છે કે આપણી ભૌતિક પ્રકૃતિ જે છે એ સતત પરિવર્તનમાં છે, પરંતુ આપણે કેવા છીએ? આપણે અપરિવર્તનીય છીએ. આ બહુ જ મોટો ડિફરન્સ છે કે ભૌતિક પ્રકૃતિ જે છે એ ક્યારેય સ્થિર નથી હોતી, રાઈટ? અને આપણે જે છીએ એ આમ જોવા જાવ તો એઝ ઇટ ઇઝ છીએ. કેવી રીતે? પ્રભુપાદ આને દાખલા સાથે સમજાવે છે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે કોઈ સ્કૂલમાં ભણતા હશું, રાઈટ? તો આપણને એ પણ યાદ હોય, અથવા તો કોઈ એક ઘરમાં આપણે આપણા માતા પિતા સાથે રહેતા હતા અને પછી ઘર પણ બદલાયું હોય, સ્કૂલ પણ બદલાઈ હોય, દોસ્તો બદલાયા હોય, આપણે બાળકમાંથી તરુણ બન્યા, તરુણમાંથી યુવાન બન્યા, યુવાનમાંથી ફર્ધર મે બી વોટ એવર એજ આપણી હોય, આપણે વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા હોઈએ, તો બધું જ યાદ હોય છે આપણને, હે ને? આપણું શરીર જે છે એ સમજો કે જન્મ્યા ત્યારે 2 કે 3 કિલોનું હતું, એમાંથી વધતા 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 આપણને આખી જર્ની જે છે 30 કિલો, 40 કિલો, 50 કિલો, 70 કિલો, 80 કિલો, વોટ્સ એવર આપણી જર્ની હોય, એ બધી જ જર્ની બાહ્ય જર્ની છે. જ્યારે આંતરિક રીતે આપણને બધું યાદ છે, મતલબ આપણે કોન્સ્ટન્ટ છીએ. there is something which is constant, which remembers what we were. એને યાદ છે કે પહેલા આપણે હું હતા, તો એ જે છે એ કોન્સ્ટન્ટ છે, એને જીવ કહેવાય છે, રાઈટ? તો પ્રકૃતિ જે છે એ બદલાતી રહે છે, જેવી રીતે આપણું શરીર બદલાય છે. બહુ જ બેસિક એક્ઝામ્પલ આપણા શરીરનો છે, હે ને? એ સાથે આજુબાજુનું તો વાતાવરણ બદલાય જ છે, પણ પ્રકૃતિ જે છે સતત પરિવર્તનશીલ છે. બીજો એક ક્લાસિક પોઈન્ટ પ્રભુપાદ એડ કરે છે, એ છે કે કન્ટિન્યુઅસ ચેન્જ ઇન ડોમિનેશન ઓફ વેરિયસ ગુણાસ. આપણા અંદર પણ તમે જુઓ તો સતત ગુણોનું પ્રાભુત્ય જે છે એ બદલાતું રહે છે. તમે જુઓ સવારના વહેલા ઉઠો
આપણે મંગલ મુહૂર્તમાં ઉઠીએ તો આપણે જોઈએ કે સત્વગુણનું જબરજસ્ત પ્રભુત્વ હોય છે. આપણને એ વખતે આમ બીજું કંઈ કરવું ગમે નહીં, રાઈટ? મોસ્ટલી વી ડુ વોટ, વી ડુ જપા ઓર આઈ મીન વોટ્સ એવર. સમજો કે ઇવન સવારે 7, 8, 9 વાગ્યા સુધી પણ મોટે ભાગે દેર ઇઝ અ ગુડ ટાઈમ. મોસ્ટલી આપણે ભાગવતમ, ભગવદ્ ગીતા, રાઈટ, એ આપણે કરતા હોઈએ છીએ, જપ, આરતી. તો ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ સત્વગુણ. પાછો બપોર આવે તો ધીમે ધીમે રજોગુણ આપણો વધતો જાય, અને બાય ધ ઇવનિંગ અગેન સમજો કે નિંદ્રા આવતી હોય તો તમોગુણની શરૂઆત થઈ જાય, રાઈટ? સો કન્ટિન્યુઅસ ચેન્જ ઇઝ ધેર. તો પ્રકૃતિ જે છે એ સતત પરિવર્તનશીલ છે. ગુણોનું આધિપત્ય બદલાયા કરે છે. સવારમાં ઉઠો તો મે બી સમજો કે 70% સત્વગુણ હોય, અને 20% રજોગુણ ને 10% તમોગુણ હોય. પછી સાંજ પડતા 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 આખું કોમ્બિનેશન એટલું બદલાઈ જાય કે બાય ધ ટાઈમ સમજો કે 9-10 વાગે ત્યાં સુધીમાં તો 70% તમોગુણ આવી ગયો હોય, ઊંઘની શરૂઆત થઈ ગઈ હોય. સો ઇટ્સ લાઈક કમ્પ્લીટ ટ્રાવેલ. તો પ્રકૃતિમાં પરિવર્તન થાય છે, આત્મા એનો એ જ રહે છે, રાઈટ? સો દેટ ઇઝ ધ ડિફરન્સ. હવે જીવ જે છે એ શું કામ ભૌતિક જગતમાં પછડાય છે? આના માટે પ્રભુપાદ બહુ સરસ એક તો સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ આપે છે. પ્રભુપાદ એવું કહે છે કે પહેલા તો પ્રભુપાદ 2-3 ઉદાહરણ આપે છે કે ડોક્ટર પાસે જાઓ તમે, કોઈ તકલીફ હોય, સમજો કે કોઈને તાવ આવે છે કે કોઈ તકલીફના કારણે ગયો, તો ડોક્ટર લક્ષણો પૂછે કે ભાઈ શું લક્ષણ છે? તો કે ભાઈ તાવ આવે છે, કે માથું દુખે છે, કે શરદી થાય છે, કે વોટ્સએવર. ડોક્ટર એવું પૂછે છે કે એક્ઝેક્ટલી ક્યારથી થયું છે? ભાઈ કાલથી થયું છે, 2 દિવસથી, 5 દિવસથી. ના, કેટલા વાગે થયું આર્યું? લગભગ કેટલા સમય? અને શું કામ થયું? તમે ત્યાં ગયા કે હું આવી રીતે બહાર ગયો હતો, ત્યાં આગળ મને થયું તો કે ના, બહાર ગયા હતા ત્યાં આગળ શું હતું? કયા પ્રકારનો વાયરસ તમારામાં પ્રવેશી ગયો છે? કે ભાઈ બધી મને ખબર હોત તમારી પાસે આવત જ શું કામ? તમે દવાની વાત કરો ને, કે આ તાવથી, આ શરદીથી છુટકારાની વાતો કરો ને. પ્રભુપાદ એવી વાત કરે છે. એટલે લોકો મોટે ભાગે જેને કહેવાય ને કે મૂળિયું શોધવામાં એમનો ટાઈમ બગાડી દેતા હોય છે. પોતાની શક્તિ અને ટાઈમ એમાં બગડે છે. ક્યારે થયું, કેવી રીતે થયું? પ્રભુપાદ કે ઇટ ડઝન્ટ મેટર. ઇટ ડઝન્ટ મેટર. પ્રભુપાદ કહે છે શું કામ થયું? તો આપણા બળવાખોર સ્વભાવના કારણે થયું. આપણો બળવાખોર સ્વભાવ, અરે ભાઈ ના, હું તો બહુ જ જેને કહેવાય કે પોલાઇટ, નમ્ર અને આદેશોનું પાલન કરવા વાળો છું, તો મને તો કેવી રીતે ના. આપણે અહીંયા આગળ આવ્યા, પ્રભુપાદ કહે છે, એનું એકમાત્ર કારણ શું છે? એકમાત્ર કારણ એ છે કે આપણને ઈર્ષા થતી હતી કે શા માટે કૃષ્ણ જ બધું ભોગવે, કૃષ્ણ જ બધા માલિક હોય બધી વસ્તુઓના, અને શા માટે કૃષ્ણ જ બધું કંટ્રોલ કરે? અમારે પણ કરવું છે. અને ભગવાન કેવા છે? ભગવાન પ્રત્યેક જીવના પિતા હોવા છતાં પ્રત્યેકને પ્રેમ કરે છે, અને એટલા માટે એ આપણને એવી પરિસ્થિતિઓમાંથી પસાર થવાનો મોકો આપે છે. તો ભૌતિક જગત અથવા આપણો જીવ જે છે શું છે? ઇટ્સ એન ઓપોર્ચ્યુનિટી ટુ જસ્ટ એક્સપેરિમેન્ટ. કે આપણે લિમિટેડ માત્રામાં, દાખલા તરીકે આપણી પાસે થોડુંક ધન હોય, કે થોડીક મિલકત હોય, થોડાક કુટુંબીજનો હોય, તો આપણને એવું લાગે કે આપણે કંઈક કંટ્રોલ કરી રહ્યા છીએ, કંઈકના માલિક છે અને કંઈક ભોગવી રહ્યા છે. પણ પછી સડનલી સમજો કે મૃત્યુ આવે તો બધું છોડી દેવું પડે. તો પાછું બધું જ મેળવેલું જતું રહે. કેટલી મહેનત કરીને ડિગ્રી મેળવી હોય, ઘણી વાર 20 વર્ષ, 30 વર્ષ, 35 વર્ષ સુધી ભણીને ડિગ્રી મેળવી હોય, બધું જ એક ઝાટકામાં જ છોડી દેવાનું. સમજો કે ઘણી બધી પ્રોપર્ટીના માલિક બની ગયા હોય, એક ઝાટકામાં જ છોડી દેવાની. એટલે આ રીતે આ સંજોગોમાંથી પસાર કરીને ભગવાન જે છે આપણને રિયલાઇઝ કરાવે છે કે ભાઈ તું એ નહીં કરી શકે. તારું નેચર શું છે? તારી પ્રકૃતિ સેવાની છે, રાઈટ? સો યુ શુડ ડુ ધેટ. એટલે પ્રભુપાદ અહીંયા આગળ સમજાવે છે કે આપણે અહીંયા આગળ આવ્યા છીએ કારણ કે આપણે બળવો કર્યો હતો, પરંતુ એના મૂળિયામાં જઈને ક્યારે થયું આર્યું, કેવી રીતે થયું, કેમ થયું, અગર આપણે જો બરાબર ભગવાન સાથે હતા તો કેમ પતન થઈ ગયું? પ્રભુપાદ કે એ બધી ડાયરેક્શનમાં જશો તો યુ વિલ જસ્ટ વેસ્ટ યોર ટાઈમ. તમને એ જાણવા માટે તમને ડોક્ટર એટલા બધા પ્રશ્નો પૂછે કે તમે કેટલા વાગે ગયા હતા, ક્યાં ગયા હતા, શું ખાધું હતું, ઠંડુ હતું કે ગરમ હતું, વાસી હતું કે તાજું હતું, કેવી રીતે, ક્યાંથી લગભગ વાયરસ પ્રવેશ્યો ગયો લાગે છે, તમને શું લાગે છે, વાતાવરણ કેવું હતું? પ્રભુપાદ કે એ બધામાં પડવાની કોઈ જરૂર નથી. તમારે એ જાણવું જરૂરી છે કે તમને રોગ થયો છે, રાઈટ? પ્રભુપાદ કહે છે ભાવરોગ થયો છે, ધેટ મચ ઇઝ ઇનફ. રોગ થયો છે અને એની દવા શું છે એટલું જાણવું મહત્વનું છે. હા, મારો બળવાખોર સ્વભાવ હતો એટલા માટે મારે આવવું પડ્યું છે અહીંયા આગળ, એટલું જાણવું જરૂરી છે. ધેટ મચ ઇઝ ઇનફ ટુ નો.
અને ભગવદ્ ગીતામાં કૃષ્ણજી કહે છે કે ભૌતિક પ્રકૃતિ જે છે એના 3 ગુણો જે છે અને જે આ પરિવર્તન છે એ જે કંઈ પણ પરિવર્તન ચાલી રહ્યું છે એ ભૌતિક પ્રકૃતિ નું ઉત્પાદન છે. અને જ્યાં સુધી આત્માનો પ્રશ્ન છે ત્યાં સુધી બધા જ જીવો જે છે એ સરખા છે. અને જે કંઈ પણ પરિવર્તન થઈ રહ્યા છે એ શરીરના પરિવર્તન થઈ રહ્યા છે. આત્મા જે છે એ એમનો એમ જ રહે છે. એ આપણને કૃષ્ણજી ભગવદ્ ગીતામાં એ આપણને એ કહેવા માંગે છે. તો પ્રકૃતિ અને જીવ વચ્ચેનો સંબંધ શું છે એ 21મા શ્લોકમાં આવે છે કે પ્રકૃતિ જે છે એ બધા જ ભૌતિક કારણો જે છે અને એની જે અસરો છે એનું ઉદ્ગમ સ્થાન છે. કેવી રીતે? બધા જ ભૌતિક કારણો અને અસરોનું ઉદ્ગમ સ્થાન કેવી રીતે છે? તો પહેલા તો સૌથી પહેલી વાત છે કે કારણો શું છે અને એની અસરો શું છે. કારણો એટલે શું? દાખલા તરીકે આપણું જન્મ થવું, આપણે બધી સાયકલમાંથી પસાર થવું, આપણું મૃત્યુ થવું, એ દરેક એક કારણથી થાય છે, રાઈટ? આપણી જે ઈચ્છાઓ છે અને આપણા જે કર્મો છે એના કારણે એ થાય છે. અને અસર શું છે? તો અસર દાખલા તરીકે આપણે જે આ ભૌતિક શરીરમાં રહેવું પડે છે એને ઇફેક્ટ કહી શકાય, રાઈટ? તો આ બધું જે છે એ કેના કારણે ચાલે છે? કે પ્રકૃતિના કારણે છે. પ્રકૃતિને ભગવાને દુર્ગા દેવી કીધેલી છે કે ભૌતિક જગતના જેલર છે દુર્ગા દેવી. એટલે જેલરનું કામ શું છે? તો જેલમાં જેને પણ મોકલવામાં આવે, જે પણ કેદીઓને મોકલવામાં આવે, એ કેદીઓને એમના ગુના પ્રમાણે ટ્રીટમેન્ટ આપવી, રાઈટ? દાખલા તરીકે કોઈ ખૂની જેલ કેદી હોય, ખૂનનો કેદી હોય અને એના ઉપર ખૂનનો ગુનો પુરવાર થઈ ગયો હોય અને સમજો કે એને જન્મ ટીપ કાપવાની છે કે મે બી થોડો ટાઈમ રહેવાનું છે ફાંસીની પહેલા, એને જે ટ્રીટમેન્ટ જેલર આપે છે એ અલગ ટ્રીટમેન્ટ આપે છે, રાઈટ? એવું કે ને કે ભાઈ જેલ પણ અલગ અલગ હોય છે, પણ સ્ટીલ જેલમાં પણ એના જે રહેવાની જગ્યાઓ, દરેકને જે કામ આપવામાં આવે, કોઈને પથ્થર તોડવાનું કામ આપવામાં આવે, કોઈને પુસ્તક લખવાનું પણ કામ આપવામાં આવે છે. પ્રભુપાદ કહે છે ઇટ ડિપેન્ડ્સ ઓલ કે શું ગુનો કરીને આવ્યો છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે, એ બધું જ ધ્યાનમાં રાખીને. તો એવી રીતે પ્રકૃતિ જે છે, જે દુર્ગા દેવી જે છે, ભૌતિક જગતના જેલર, જે કંટ્રોલર છે, એ જીવને જેને કહેવાય કે એના પોતાના કર્મોને ઈચ્છાઓ પ્રમાણે અલગ અલગ પરિસ્થિતિમાંથી પસાર કરાવે છે. એક સામાન્ય દાખલો કે એક વ્યક્તિ જે છે એ બહુ જ ધનિક માતા પિતાના ઘરે બહુ જ સગવડ ભરી પરિસ્થિતિમાં જન્મ લે છે. બીજી વ્યક્તિ જે છે એ બહુ જ સ્ટ્રગલ વાળી પરિસ્થિતિમાં જન્મ લે છે, રાઈટ? અલ્ટિમેટલી બંને ભૌતિક જગત રૂપી જેલના કેદી છે, બરાબર? પણ બંને કેદીને થોડીક ટ્રીટમેન્ટ અલગ અલગ આપવામાં આવે છે અને એ ટ્રીટમેન્ટનું કારણ શું છે? પ્રકૃતિ છે. ભગવાને પ્રકૃતિ એવી બનાવી છે, જેલર જે છે એવા છે, એમને બધું જ ગાઈડલાઇન્સ આપેલી છે. ભગવાને પોતે જોવા આવવું પડતું નથી, એક્સેપ્ટ એમના ભક્તો હોય, ભગવાન એમાં માથું મારતા નથી. જે કંઈ પણ કારણ થાય છે આપણને લગભગ ઇવન આપણા વિચારો પણ આપણી ઈચ્છાઓ અને કર્મોના કારણે જ આવે છે. દરેક વ્યક્તિને અલગ અલગ વિચારો શું કામ આવે છે? દેટ ઇઝ ધ રીઝન. પુરુષ એટલે કે જીવ. તો બધા જ સુખ અને દુઃખનું કારણ જે છે એ જીવ છે. અને કેમ સુખ અને દુઃખનું કારણ જીવ છે? કારણ કે એની ભોગવવાની માનસિકતા છે. જેવું દાખલા તરીકે આપણે સમજો કે એક આદત પાડી હોય કે ઉનાળામાં રોજે કેરી ખાવી, તો કેરી સારી નીકળે તો સુખ, ખરાબ નીકળે તો દુઃખ, રાઈટ? અથવા કેરી મળે તો દુઃખ, ના મળે તો દુઃખ, રાઈટ? સો આપણી આ જે ભોગવવાની માનસિકતા છે, આપણી જીભની જે ઇન્દ્રિય છે એને તૃપ્ત કરવાની માનસિકતા છે, એનાથી આ સુખ અને દુઃખ સ્વાભાવિક રીતે ઉત્પન્ન થઈ ગયું. અને કેમ ઉત્પન્ન થયું? કારણ કે મારી એ જીભની, જેને કહેવાય ઇન્દ્રિયને તૃપ્ત કરવાની, ભોગવવાની માનસિકતા છે. પ્રભુપાદ એના ભાવાર્થમાં લખે છે કે આ ભૌતિક જગત ઉપર આધિપત્ય જમાવવાની જે ઈચ્છા છે એના કારણે જીવ જે છે આ ભૌતિક જગતમાં છે. બહુ જ સિમ્પલ મેટર. જ્યાં સુધી એ ઈચ્છા રહેશે કે મારે અહીંયા આગળ આધિપત્ય જમાવવું છે, ત્યાં સુધી આપણે આ જગતમાં રહીશું. જે ક્ષણથી આપણે, અથવા તો જેવી રીતે ધીમે ધીમે ગ્રેજ્યુઅલી આપણે આ ઈચ્છાથી મુક્ત થતા જઈશું, આપણે આપણા મહાપ્રયાણ એટલે કે આપણે ભગવદ્ધામ પાછા જવા તરફ ગતિ કરીશું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ કહે છે કે એટલે જે હદ સુધી લોકો જે છે, દાખલા તરીકે ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન જ નથી કરતા, રાઈટ? સો સમજો કે સ્પિરિચ્યુઅલ ઇગ્નોરન્સમાં જીવતા હોય, આધ્યાત્મિક અજ્ઞાનતામાં, તો એમને ક્યારે એવું નહીં થાય કે હું
આ મારી આધિપત્ય જમાવવાની ઈચ્છા છે એને મૂકી દઉં. મોટે ભાગે તમે જુઓ તો શું હોય આપણે ભૌતિક જગતમાં કે ભાઈ મને વધારે મળવું જોઈએ, મને વધારે ભોગવવું જોઈએ, આઈ મી માઇન, મારું અને મારા લોકોનું જેને કહેવાય કે પ્રાયોરિટી પ્રેફરન્સ મળવો જોઈએ. આ બધું જે છે એના કારણે આપણને એમ લાગે અત્યારે તો હું આ બધું ધ્યાન રાખું છું ને એટલે મને વધારે મળે છે અથવા મારું કામ થાય છે, પરંતુ એના કારણે આપણે બંધાઈ રહ્યા છીએ, એના કારણે આપણે આવવું પડે છે. જેવું એ ઓછું થાય એવું તુરંત જ આપણે એમાંથી મુક્ત થવા તરફ આગળ વધીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એમની એ પરમાત્મા તરીકે દયા કરી રહ્યા છે આપણા બધા ઉપર. શું દયા કરી રહ્યા છે? કે હંમેશા આપણી સાથે હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એમનું ભગવાનનું જો જીવ ઉપર જોવા જાવ ને સૌથી મોટું વરદાન હોય, પ્રભુપાદ કહે છે ધ મોસ્ટ સિગ્નિફિકન્ટ બેનેડિક્શન Supreme Personality of God has given to all the living entities is that He accompanies us. આપણી હારે રહે છે. ચાહે સમજો કે કોઈ વ્યક્તિ આખું જીવન ભગવદ્ ગીતા કે કઈ સમજવાનો પ્રયત્ન જ ના કરે અને એકદમ પાસવી જીવન જીવે અને બીજો જન્મ એને પ્રાણીઓનો મળે, તો ઇવન પ્રાણીઓનીમાં પણ સમજો કે કોઈ જીવ જે છે મનુષ્ય શરીરમાંથી કૂતરાના શરીરમાં ટ્રાન્સફર થાય છે, ડોગ, તો પણ પ્રભુપાદ કહે છે કે પરમાત્મા તરીકે ભગવાન એની હારે જ રહે છે. કેટલું જબરજસ્ત છે, બહુ જ મહત્વની વાત છે. પ્રભુપાદ કહે છે ધેટ મીન્સ આપણે બીજા જીવમાં જઈએ ત્યારે તો સાથે હોય, બરાબર છે. આપણા જીવનમાં પણ જ્યારે પણ જેવી પણ પરિસ્થિતિ આવે, સુખ આવે, દુઃખ આવે, આધ્યાત્મિક રીતે આપણે અજ્ઞાનમાં હોઈએ, ધીમે ધીમે જ્ઞાન વધતું જાય, દરેક પરિસ્થિતિમાં ભગવાન સાથે છે. આ સૌથી મોટું કોન્સોલેશન છે. પ્રભુપાદ કહે છે સાંત્વના છે આપણા માટે. કેમ? એટલા માટે કે બાળકની જ્યારે રિયલાઇઝ થાય ને કે સાવ નાનું બાળક હોય, સમજો કે બહાર નીકળે અને એને ચારે બાજુથી ભય લાગતો હોય કે કોઈ વ્હીકલ આવીને એક્સિડન્ટ ના કરી દે અથવા કોઈ આવીને મને પકડી ના જાય, ના હોય. નાના છોકરાને લોકો કહેતા હોય જો અવાજ કરીશ તો બાવો આવી જશે, રાઈટ, લાઈક ધેટ. પણ જેવું ખબર પડે કે મારા મમ્મી પપ્પા જોડે છે, વેરી નાઇસ. પ્રભુપાદ આમાં એક દાખલો આપે છે કે પ્રભુપાદ કે હું સાવ નાનો હતો, મે બી 4-5 વર્ષનો હતો અને મારા પપ્પા હારે હું સિટી બસમાં ગયેલો. એટલે કે સિટી બસમાં બેસવાની જગ્યા નહોતી એટલે બધા ઉભેલા હતા અને પ્રભુપાદ આગળ, એટલે બીજું મે બી ગરદી હશે કે વોટ્સે હોય, અને આમ આંગળી કે એવું કંઈ પપ્પાનું પકડેલું અને દૂર થોડાક પપ્પા હશે એટલે ટિકિટ ચેકર કંડક્ટર જે છે આવે છે, ટિકિટ કરતો. એટલે ટિકિટ ચેકર જે છે એ થોડીક મજા લેવા માંગતો હોય છે. એટલે પ્રભુપાદને કહે છે કે ભાઈ કોણ છે તું અને ક્યાં છે તારી ટિકિટ બતાવ, નહીં તો કે ઉતારી મૂકું છું તને. એટલે કહેવાય ને કે નાના છોકરાને કેવી રીતે મજાક કરે એવી રીતે. એટલે પ્રભુપાદ કહે છે કે મેં બીજું કાંઈ ના કીધું, મને તો કંઈ ખબર નહીં કે પૈસા છે નહીં કે ટિકિટ શું છે, ક્યાં જવાનું છે, કશી જ નહીં ખબર. અને હું કે આવડો નાનો, સમજો કે મે બી 2.5-3 ફૂટના, અને પેલો કંડક્ટર કે એકદમ મે બી 6 ફૂટ અને હેવી, તો કે મેં કશું જ ના બોલ્યું. મારા મોંમાંથી એક જ જવાબ આવ્યો કે મારા પપ્પા છે સાથે, કે જે પૂછો એમને પૂછી લો. સો પ્રભુપાદ કહે છે કે that is the consolation we all have. We have our beloved supreme father with us. અને એ પણ એકચ્યુઅલી જ્ઞાનના ઉપલક્ષમાં જોવા જાવ તો આ જ્ઞાન જે છે આપણી ભક્તિ ખૂબ વધારે છે. ચાહે હું કોઈ પણ પરિસ્થિતિમાં હોઉં, મારી ચેતનાની સારી અવસ્થા હોય અથવા જેને કહેવાય કે એકદમ પતિત અવસ્થા હોય, હું આધ્યાત્મિક રીતે પ્રગતિ કરી રહ્યો હોઉં અથવા તો હું સ્ટેન્ડ સ્ટીલ ત્યાંનો ત્યાં હોઉં અથવા તો હું પાછળ જઈ રહ્યો હોઉં, કોઈ પણ સિચ્યુએશન હોય, પરમાત્મા તરીકે ભગવાન મારી સાથે છે. આ જ્ઞાન મને હંમેશા પ્રેરણા, ઉત્સાહ અને શક્તિ પૂરી પાડે છે. પ્રભુપાદ કહે છે મારા પપ્પા મારા જોડે છે, પછી મને નથી ખબર કે ભાઈ કેટલા પૈસા જોઈએ, મારી પાસે પૈસા છે કે નહીં, મારે ક્યાં જવાનું છે, આઈ ડોન્ટ નો, બટ એટલીસ્ટ મારી હારે મારા પપ્પા છે, રાઈટ. સો પ્રભુપાદ કહે છે ધેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓલવેઝ વી શુડ રિમેમ્બર કે પરમાત્મા તરીકે ભગવાન જે છે મારી સાથે છે અને એના કારણે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, એટલું ખરું કે સાથે છે માટે મારે ખોટું પણ ન કરવું જોઈએ. મારે હંમેશા એવો પ્રયાસ કરવો જોઈએ કે જેથી કરીને હું એમની વધારે નજીક રહું. સમજો પેલા જૂના પિક્ચરોમાં આવતું હતું કે
કુંભના મેળામાં છૂટા પડી ગયા. હા, તો ઇફ વી ડોન્ટ કેર તો દેન વી આર ઇન ટ્રબલ. બટ એઝ ફાર એઝ વી આર એલર્ટ કે યસ મારે મારા પિતાના કંટ્રોલમાં ને કયા પ્રમાણે કરવાનું છે, વી વિલ ઓલવેઝ બી ટેકન કેર. સો ધીસ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ કાઇન્ડનેસ, જેને કહેવાય સૌથી મોટી દયા છે કે પરમાત્મા તરીકે આપણી સાથે છે ભગવાન, અને આ એક મોટું જ્ઞાન છે. સો આ પણ આપણે હંમેશા યાદ રાખવાની જરૂર છે. 22મા શ્લોકમાં જીવ જે છે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ, એની ચર્ચા કરવામાં આવી છે. ઇનફેક્ટ આ ચર્ચા થ્રુઆઉટ ધ ભગવદ્ ગીતામાં મોટા ભાગના ચેપ્ટરમાં કવર કરવામાં આવી છે. આપણે લેવલ 3, હવે તો લેવલ 4 થઈ જશે, પણ એમાં આપણે થીમ વાઇઝ જે પ્રેઝન્ટેશન્સ કરીએ છીએ, તમારે મને ઘણા બધા એમાં પાર્ટ લીધેલો હતો. તો તમને યાદ હશે કે ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ સોલ વોઝ વન થીમ, રાઈટ? અને એની સામે તમે જુઓ કેટલા બધા ચેપ્ટર્સના કેટલા બધા શ્લોકોના રેફરન્સ આપેલા છે કે જ્યાં આગળ આ ઘટનાને ભગવાને પોતે વર્ણન કરી છે. શું કામ જરૂર છે? સીધું એકવાર કહી દીધું હોય તો ના ચાલે કે ભાઈ જે જીવ જે છે એને વારે વારે અલગ અલગ ખોળિયા બદલવા પડે છે. ધેટ્સ ઓલ ઇનફ. બીજા અધ્યાયમાં કહી દીધું. બીજા અધ્યાયના 20 શ્લોકો. કયા 20 શ્લોકો? આત્મા વિશેનું જ્ઞાન આપ્યું છે. 11 થી 30. રાઈટ. સો અને પછી ટ્રાન્સમાઇગ્રેશન એમાં જ કવર કરવામાં આવ્યું છે. આત્મા કેવો છે અને એનું પરિવર્તન કેવું છે. તો આ જ્ઞાન જે છે શું કામ ભગવાન વારે વારે આપે છે? કારણ કે આ જ્ઞાન જે છે એ જ્ઞાન મેળવવાથી જે જીવ જે છે એ પોતાનું જે શાશ્વત પ્રકૃતિ જે છે એના પ્રત્યે સભાન બને છે. અને એવું નથી કે આપણે બધા એક હારે ચાલો સમજો કે મુક્ત જ થઈ જઈએ, આ જ જીવન આપણું છેલ્લું હોય, એવું તો નથી. આપણે એટલી તો આધ્યાત્મિક પ્રગતિ કરતા નથી, તો શું પ્રોબ્લેમ છે? પણ ચૈતન્ય મહાપ્રભુ પોતે સાક્ષાત શ્રી કૃષ્ણજી આપણને કયો મૂડ રાખવાનો કહે છે. જેવું આપણને ખબર પડે કે આપણે એક શરીરમાંથી બીજા શરીરમાં ફરવાનું છે, તો ચૈતન્ય મહાપ્રભુ પોતે ભક્ત સ્વરૂપે જયારે પ્રાર્થના કરે છે કે મમ જન્મની સ્વરે ભવતાદ ભક્તિર અહેતુકી ત્વયી, રાઈટ? તો આપણે અહેતુકી ભક્તિ માટેનો પ્રયત્ન કરવાનો છે. જન્મ જન્માંતર જે છે જેને કહેવાય કે એવું ઘટના છે, એવી પ્રક્રિયા છે કે એ ઘટના પ્રક્રિયામાંથી બહાર નીકળવું અને જેને કહેવાય ધામમાં પાછા જવું, એ માત્ર આપણે એને સોંપી દઈએ. તો આનો રસ્તો જે છે પ્રભુપાદ બહુ સરસ એની વાત કરે છે એના રસ્તાની, કે આધારભૂત સ્તોત્રો પાસેથી સાંભળવું, એને આનો રસ્તો કીધેલો છે. આધારભૂત સ્તોત્રો એટલે કેવા? પ્રમાણિક સ્તોત્રો. પ્રમાણિક સ્તોત્રો એટલે કેવા? તો કે ભાઈ જે ચતુષ સંપ્રદાય છે એમાં આવતા સ્તોત્રો, બીજું કે ગુરુ પરંપરામાં આવતા સ્તોત્રો. અને પ્રભુપાદ કહે છે કે જ્યાં સુધી વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર થતો નથી, એની જે ભૌતિક ચેતના જે છે, એની ભૌતિક ચેતના એને ફોર્સ કરશે એક શરીરમાંથી બીજા શરીરમાં જવા માટેનું. કારણ કે એની ભૌતિક ઈચ્છાઓ છે એ બહુ જ અકલ્પનીય સમયથી, અચિંત્ય સમયથી એની ઈચ્છાઓ જે છે એનો પીછો કરી રહી છે, એટલે એને ફોર્સ કરવામાં આવે છે. અને આપણને બધાને પ્રભુપાદ કહે છે કે વી આર ફોર્સ ટુ બી બોર્ન. આપણે જયારે મૃત્યુ પામીએ છીએ ત્યારે આપણને તરત જ આપણને આપણું નેક્સ્ટ બોડી જે છે કઈ માના ગર્ભમાં, કઈ યોનિમાં, કયા બ્રહ્માંડમાં, કેવી સિચ્યુએશનમાં, બધું જ તૈયાર છે. વી આર નોટ સપોઝ ટુ ચૂઝ એનીથિંગ. ફોર્સફુલી વી હેવ ટુ એન્ટર. આપણે માના પેટમાં પ્રવેશ કરવો પડે છે, કોઈ ચોઈસ નથી. કઈ માના પેટમાં જવાનું, કેવી પરિસ્થિતિમાં જન્મ લેવાનો, અને કેવું શરીર મળશે મનુષ્યનું કે બીજું કોઈ ચોઈસ નથી. કારણ કે આપણી ઈચ્છાઓ જે છે એના કારણે ભૌતિક પ્રકૃતિ બાય ડિફોલ્ટ આ બધું કરી નાખે છે. એટલે આપણે આપણી જે ચેતના જે છે, આપણા વિચારો છે બદલવાની જરૂર છે. અને વિચારો કેવી રીતે બદલાય? તો પ્રભુપાદ કહે છે માત્ર ને માત્ર પ્રમાણિક આધારભૂત સ્તોત્રો પાસેથી સાંભળવાથી. હિયરિંગ ઓનલી, શ્રવણમ. પ્રભુપાદ કહે છે નહીં સાંભળીએ તો ચેન્જ નહીં થાય. અને એનું સૌથી મહત્વનું ઉદાહરણ અહીંયા આગળ આપેલું છે અર્જુનજી. અર્જુનજી જે છે આ જે વિજ્ઞાન છે, ભગવત ભક્તિનું વિજ્ઞાન જે છે, એ કૃષ્ણજી પાસેથી સાંભળે છે. શ્રવણમ કેટલી બધી વાર ભગવદ્ ગીતામાં આવે છે, કેટલી બધી વાર
ઇનફેક્ટ બીજા અધ્યાયમાં પણ ભગવાન કહે છે તત્સુથી ચાલુ કરીને કેટલી બધી વાર આવે છે. સો ઓનલી સોલ્યુશન ઇઝ વોટ ટુ હિયર. આપણે બધા શું કરી રહ્યા છીએ? અહીંયા આગળ તમે આ પ્રેઝન્ટેશન જુઓ છો, અને આ સિવાય પણ આપણે કોઈ પણ લેવલનું પ્રેઝન્ટેશન હોય, લેવલ 1, 2, 3, 4, ભક્તિ શાસ્ત્રી, ઇવન આગળ ભક્તિ વૈભવ જે ગુરુ મહારાજે કર્યું ને, ઇવન અપ ટુ ભક્તિ વેદાંત, બધું જ નથિંગ ઇઝ બિયોન્ડ ધ બુક્સ ઓફ શ્રીલા પ્રભુપાદ. જે શ્રીલા પ્રભુપાદે લખ્યું છે એ જ વસ્તુ અહીંયા આગળ તમે કોઈ પણ ઇસ્કોનના પ્રેઝન્ટેશન લઈ લો, બધા જ પ્રેઝન્ટેશન ઇટ ઓરિજિનેટ્સ એન્ડ લિમિટ્સ ઇન ધ વર્ડ્સ ઓફ શ્રીલા પ્રભુપાદ. આપણે એમની પાસેથી સાંભળી રહ્યા છીએ. પરમ પૂજ્ય અમનિષ્ઠ પ્રભુ પણ કે જ્યારે પણ આપણે વાંચતા હોઈએ, આપણે પ્રેઝન્ટેશન દ્વારા ચર્ચા કરતા હોઈએ, આપણે આ તથ્ય પ્રત્યે એકદમ સભાન જાગૃત હોવું જોઈએ. વી આર હિયરિંગ ફ્રોમ પ્રભુપાદ, અને એ આપણો ઓથેન્ટિક સ્તોત્ર છે, જેને કહેવાય કે પ્રમાણભૂત સ્તોત્ર છે. શ્રીલા પ્રભુપાદ ગુરુ પરંપરામાં આવે છે. આપણે લેવલ 1માં જોઈએ છે 32મા ક્રમે ઇસ્કોનની જે ગુરુ પરંપરા છે એમાં. અને એટલા માટે એમને આપેલા જે શાસ્ત્રના ભાવાર્થ છે એનું આપણે જ્યારે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, ચર્ચા કરીએ છીએ, મનન કરીએ છીએ, ત્યારે આપણે ઓથોરાઇઝ સોર્સિસ પાસેથી સાંભળી રહ્યા છીએ. અને આ રીતે કરવાથી શું થશે? તો આપણી because battery may go down, then it's a problem. Okay. આ રીતે સાંભળવાથી શું થશે? તો આપણું જે જન્માંતરનું આપણું જે ભૌતિક જગત ઉપર આધિપત્ય મેળવવાનું વલણ જે છે, એ વલણ જે છે એ નાશ થતું જશે. પ્રભુપાદ કહે છે ગ્રેજ્યુઅલી અને પ્રપોર્શનેટલી. આ બે શબ્દો પણ બહુ મહત્વના છે. આમ જે ઉતાવળ, હજી હું મારે 3 મહિના થઈ ગયા કૃષ્ણ ભાવનામૃતમાં આવે, રોજની હું 32 માળા કરું છું, અને હજી મારામાંથી આ ક્રોધ કેમ નથી જતો? હજી મારામાંથી લાલચ, લોભ કેમ નથી જતો પૈસાનો? પ્રભુપાદ કહે છે ઇટ્સ ગ્રેજ્યુઅલી અને પ્રપોર્શનેટલી. જેટલું આપણે કરતા જઈએ ચોક્કસ થાય છે, આપણને ખબર નથી હોતી. બિલકુલ ઇમ્પેશનેટ થવાની જરૂર નથી. It will happen and it does happen gradually, ક્રમશઃ. અને જેટલી માત્રામાં આપણે કરીએ એટલી માત્રામાં. દાખલા તરીકે કોઈ પ્રશ્ન પૂછ્યો હોય અને કોઈને ના આવડે, so be it. That doesn't mean અરે મને તો ના આવડે. ના, એવું કઈ છે? આપણે ભક્તિ શાસ્ત્રીમાં મેક્સિમમ ચર્ચા રાખીએ છીએ. શું કામ ચર્ચા રાખીએ છીએ? કે ભાઈ બધાને આવડતું જ હોય, અથવા બધા પ્રશ્નોના જવાબ બધાના સાચા જ પડે એવું નહીં હોય. પણ એટલીસ્ટ બહુ મોટી વાત છે કે આપણે આના ઉપર જ ચર્ચા કરી રહ્યા છીએ. આધારભૂત સ્તોત્રના જે ભાવાર્થ, પ્રભુપાદના ભાવાર્થ, એની ઉપર જ ચર્ચા કરી રહ્યા છીએ. સાચું ખોટું બરાબર છે, પણ બોલીશું જે કંઈ પણ સાંભળીશું એ બધું સેન્ટર્ડ ઓન ધ પર્પસ ઓફ શ્રીલા પ્રભુપાદ. સો ધેટ પ્રોસેસ ઇઝ વેરી ઇફેક્ટિવ. અને ધીરે ધીરે કરીને આપણી જે અહીંયા આધિપત્ય જમાવવાની જે વલણ છે એ નાશ પામશે, અને ચોક્કસ આધ્યાત્મિક આનંદનો અનુભવ થશે. હવે આ વસ્તુ એવી છે ને કે એનું કંઈ તાજવું નથી કે આમને 200 ગ્રામનો અનુભવ થયો ને આને 500 ગ્રામનો થયો ને આ બહુ ખુશ છે. બધાને પોતપોતાના અંતરમાં થતો હોય છે. નહીં તો શું કામ આપણે સવારમાં અથવા તો જે કંઈ પણ જ્યારે પણ આપણે જે સમય અને શક્તિ આપીએ, ઇવન આજે રવિવાર છે, રવિવારે શું કામ આપણે આજે સમયને શક્તિ ને બધું અહીંયા આગળ આપીએ છીએ? બીજું કાંઈ ઘણું બધું, કેટલા બધા જેને કહેવાય કે ભૌતિક જગતના ઇન્ટરેસ્ટિંગ કામો હોય, સો કોલ્ડ ઇન્ટરેસ્ટિંગ કામો. અને વાય? બીકોઝ we come to enjoy spiritual happiness to a large extent. Prabhupada કહે છે it satisfies the long pending desire of the soul. જે આત્મા જે છે એની અતૃપ્ત જે ઈચ્છા છે, જે ભૌતિક ભોગોથી ક્યારે સંતૃપ્ત થતી નથી, એ આધ્યાત્મિક તથ્યોને જાણવાથી, એને જાણવાનો પ્રયત્ન કરવાથી સંતોષાતી જાય છે. એક વિશેષ આનંદનો અનુભવ થાય. દાખલા તરીકે કોઈ શ્લોક યાદ રહી જાય, બહુ આનંદનો અનુભવ થાય. અથવા તો કોઈક, સમજો કે આ 13મું ચેપ્ટર છે, સમજો કે ઇટ્સ અ મોર ટેકનિકલ ચેપ્ટર, રાઈટ? અને એઝ વી, જેને કહેવાય ને કે પેલું કમળના કેવા પાંદડા કેટલા બધા હોય, આમ એક પાંદડું આમ ખોલતા જઈએ, ધેટ ટેસ્ટ કમ્સ. શાસ્ત્ર સમજવાનો, મનમાં પ્રશ્ન ઉદ્ભવે ને પ્રશ્નના જવાબ આવે, પ્રશ્ન ઉદ્ભવે ને પ્રશ્નના જવાબ આવે. જ્યારે પ્રભુપાદના પરપટ્સ આપણે આ રીતે સાંભળતા હોઈએ તો સો ધેટ ઇઝ ધ
પ્રોસેસ પ્રભુપાદ કહે છે, અને એ બહુ ચોક્કસ ઇફેક્ટિવ પ્રોસેસ છે. અને જ્યાં સુધી આપણે આ પ્રોસેસ ઉપર નો આપણો વિશ્વાસ જે છે એ વધારતા ના જઈએ ત્યાં સુધી આપણને જેને કહેવાય આત્મજ્ઞાન લાગતું નથી. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી અન્ડરસ્ટેન્ડ કે પરિવર્તન માત્ર સાંભળવાથી આવશે. અહીંયા આગળ પ્રભુપાદ એ પણ કહે છે, બહુ જ મહત્વનું કહે છે કે હરે કૃષ્ણ મહામંત્ર જે છે એને પણ ધ્યાનથી સાંભળવું જોઈએ. ઈચ વર્ડ શુડ બી હર્ડ ડિસ્ટિંક્ટલી. ડિસ્ટિંક્ટલી એટલે શું? બે શબ્દ ભેગા નથી જવું જોઈએ. હરે કૃષ્ણ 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 હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ, ખબર જ ના પડે કે ક્યાં હરે ને ક્યાં રામ ને ક્યાં કૃષ્ણ કઈ ભેગું થઈ ગયું, એવું નહીં. એક એક શબ્દ ડિસ્ટિંક્ટલી પ્રોનાઉન્સ થવો જોઈએ, એટલે કે બોલાવવો જોઈએ, અને ડિસ્ટિંક્ટલી હિયર થવો જોઈએ. કોઈ કહે કે ભાઈ આ તો સ્પીડ પર બ્રેક મારવા જેવું છે. પ્રભુપાદના તમે સાંભળશો, જે આપણે સવારના શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિરના એના જપ વખતે ચાલુ હોય છે પ્રભુપાદનું ચેન્ટિંગ, તો તમે જોશો સ્પીડ પણ હોય છે, અને છતાં પણ ઈચ વર્ડ ઇઝ સેપરેટલી પ્રોનાઉન્સ્ડ અને સેપરેટલી હર્ડ, રાઈટ. સો સ્લોલી કરીને આપણે પ્રાર્થના કરતા રહીએ નામ પ્રભુને, તો એ આવે. અને મેઇન મહત્વ છે તો એ બધા જ પ્રભુપાદના જે કંઈ પણ જે કહેવાય કે અગ્રણી ડિસાઇપલ્સ અને જે નામ મહાત્મા વિશે બહુ સારી રીતે કહેતા હોય છે. હિઝ હોલીનેસ સચિનંદન પ્રભુ, હિઝ હોલીનેસ મહાત્મા પ્રભુ, હિઝ હોલીનેસ હિઝ ગ્રેસ પુરીજન પ્રભુ, રાઈટ. શું મહત્વ આપે છે. ઇનફેક્ટ પુરીજન પ્રભુ તો ત્યાં સુધી કહે છે એટલીસ્ટ હિયર વન હરે ફોકસ. એક હરે પણ જો પકડાઈ ગયો તો કે મબલક કમાણી. એક રામ પણ પકડી જે મતલબ સારી રીતે સંભળાઈ ગયો, મબલક કમાણી. બીકોઝ હિયરિંગ ઇઝ ધ પ્રોસેસ. હિયરિંગ ઇઝ ધ પ્રોસેસ. એવરીથિંગ એલ્સ વિલ ટેક કેર બાય નામા ઇટસેલ્ફ. 23મો શ્લોક, એમાં પરમાત્મા એટલે કે ખરા પુરુષ કોણ છે એના ઉપર ભાર આપવામાં આવ્યો છે. ઉપદ્રષ્ટા અનુમંતા ચ. ઉપદ્રષ્ટા એટલે કે જે ઉપ અને દ્રષ્ટા. ઉપ એટલે શું? ઉપવાસમાં આપણે ઉપ એટલે શું મિનિંગ લઈએ છીએ? નજીક, પાસે, સમીપ. અને એવી જ રીતે ઉપવાસ એટલે નજીક જઈને બેસવું અથવા રહેવું. ભગવાનની નજીક રહેવું એને ઉપવાસ કહેવાય. કોઈ કે ઉપવાસ એટલે તો ભૂખ્યા રહેવું. બીકોઝ આપણને સૌથી વધુ જે ઇફેક્ટ છે ભૂખની લાગે છે, એટલે આપણને એવું લાગે છે ઉપવાસ એટલે ભૂખ્યા રહેવું. એકચ્યુઅલી ઉપવાસ મીન્સ ભગવાનની સમીપ રહેવું, ભગવાન વિશે વિચારવું, ભગવાન વિશે બોલવું, ભગવાન વિશે કાર્ય કરવું. એટલે તો ખાવાનું ઓછું કરી નાખ્યું ને, કારણ કે પ્રભુપાદ કહે છે કે જેટલું આપણે ખાઈએ છીએ આપણું ધ્યાન, આપણી શક્તિ પચાવવામાં વધારે વપરાય છે, એટલા માટે તો એને ઉપવાસ કહેવાય. તો ઉપદ્રષ્ટા એટલે શું? તો કે નજીકથી દ્રષ્ટા, નજીકથી જોવે તે. આપણને સૌથી નજીકથી જોવા વાળા કોણ છે? કોઈ કે આપણે નાના હતા ને ત્યારથી આપણી માં જે છે બહુ નજીકથી જોવે, પણ સૌથી નજીકથી કોણ જોવે છે? ઇવન આપણા વિચારોને પણ જોવે છે. વિચારોને પણ, આપણા વિચારોને પણ જોવે છે. પ્રભુપાદ કહે છે ધેટ્સ વાય ઉપદ્રષ્ટા. ભગવાને દ્રષ્ટા નથી કીધું, ઉપદ્રષ્ટા કીધું છે. ઉપદ્રષ્ટા મીન્સ વોચિંગ વેરી ક્લોઝલી, માઇન્યુટલી અને કન્ટિન્યુઅસલી. પ્રભુપાદ કહે છે નોન સ્ટોપ. ઘણી વાર કોઈ ઘટનાક્રમ થતો હોય તો લોકો કેવા જીવ તાળવે ચોટે એવી રીતે કન્ટિન્યુઅસલી જોયા કરે. મે બી સમટાઈમ્સ ઇન સ્પોર્ટ્સ, રાઈટ. સ્પોર્ટ્સમાં કંઈ બનતું હોય, એક સમજો કે મિનિટના લોકો વૃત્તાંત આપતા હોય. ફર્સ્ટ હાફ ને સેકન્ડ હાફ ને ફૂટબોલની મેચ હોય તો એક મિનિટ પછી આને આમ કર્યું, આને આમ ગોલ થયો ને આમાં આ રીતે રોકાઈ ગયો ને, રાઈટ. સો એટલું માઇન્યુટલી જોતા હોય, પણ ભગવાન તો કેવા ઉપદ્રષ્ટા છે. ભગવાન આપણા વિચારોને પણ જોવે છે. મન, વચન, કર્મ બધું જ. આપણે શું બોલીએ છીએ, આપણે શું કરીએ છીએ, આપણે શું વિચારીએ છીએ, ત્રણ વસ્તુના બહુ જ નજીકથી જોવા વાળા છે, એટલે ઉપદ્રષ્ટા. આપણે પ્રભુપાદ કહે છે કે ઘણા બધા સાક્ષીઓની હાજરી લઈએ છીએ. જ્યારે આપણા પેલા શાસ્ત્રોક્ત કાર્યો કરીએ ને ત્યારે તમને ખ્યાલ હોય તો પ્રભુપાદ કહે છે કે સાક્ષીની વાતો આવે છે. તો શ્લોકોમાં ઘણી વાર સાક્ષી આવે. સૂર્યની સાક્ષીએ, દીપકની સાક્ષીએ, આત્માની સાક્ષીએ, પરમાત્માની સાક્ષીએ. તો એમાં સૌથી મોટા સાક્ષી કોણ છે? સમજો કે તમે રૂમની અંદર બેસી જાઓ, ત્યાં સૂર્ય દેખાય નહીં, એવું બની શકે, રાઈટ. દીવો જે છે થોડો ટાઈમ રહે, થોડો ટાઈમ ના રહે, પણ કશું જ ના હોય તો ચાલે.
કેમ? તો કે પરમાત્માની સાક્ષી, બીકોઝ હી વોચિસ, રાઈટ. અને સેકન્ડ પોઈન્ટ ઇઝ પરમિટર. જીવનમાં ક્યારેય એવું કશું નથી બનતું કે જે ભગવાનની પરમિશન વગર થાય. ધીસ આસ્પેક્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ એવું કે છે, તમને જો એવું લાગતું હોય ને કે તમને તમારી શક્તિથી, તમારી બુદ્ધિથી, તમારા જેને જે કોઈ પણ ગુણથી તમને કંઈ મળ્યું છે, તો તદ્દન ખોટું છે. જીવનમાં એવું કશું જ શક્ય નથી કે જે પરમાત્માની પરમિશન વગર આવે. આપણી જે કંઈ પણ ઈચ્છાઓ પૂરી કરવા માટે આપણને આ દેહ આપવામાં આવે છે, કર્મો ભોગવવા માટે, એ પણ એમના પરમિશનથી આપવામાં આવે છે. અને આમાં એક બહુ જ મોટું આશાનું કિરણ છે. પ્રભુપાદ કહે છે, શું આશાનું કિરણ છે? કે એમની પરમિશનથી જ જો બધું આવતું હોય અને એ જો આપણને ફેવર કરે, તો ભલે મારી ભૂતકાળની ઈચ્છાઓ અને કર્મો હશે, છતાં એ પરમિટ નહીં કરે. મેની થિંગ્સ વિલ નોટ હેપન. અને સેકન્ડલી પ્રભુપાદ કહે છે, મેની થિંગ્સ વિલ હેપન ઇવન ધો વી આર નોટ ક્રેડિબલ ફોર ધેટ. આપણે એના માટે લાયક નહીં હોઈએ છતાંય, દાખલા તરીકે મારા જીવનમાં ભગવાનનું નામ આવવું, એના માટે કદાચ હું લાયક નહીં જ હોઉં, છતાં પણ આવે છે. કેમ? એની કૃપાથી આવે છે. સો અનુમંતા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ પટપટમાં કહે છે કે ભગવાન જે છે હંમેશા આતુર છે, એકદમ જેને કહેવાય ને કે તલપાપડ છે. પ્રભુપાદ કહે છે કે કેમ? શેના માટે? તો કે જીવને પોતાના જગતમાં પાછો લઈ જવા માટે. પરંતુ ભગવાન જે છે એ બળજબરી નથી કરતા. નાનું બાળક હોય એને ઘરમાં નથી રહેવું, ધડામ દઈને દરવાજો પછાડીને જતો રહે છે. પ્રભુપાદ એક્ઝામ્પલ આપે છે, જાય છે. હું તો કે હું સ્વતંત્ર છું, મારે તમારી અંદરમાં રહેવું જ નથી. અને પછી એ બગીચામાં જાય છે, ગાર્ડન હોય છે બાજુમાં, બગીચામાં એ જાય છે. અને ત્યાં આગળ તો એના પિતા જે છે એને ખબર ના પડે ને, એવી રીતે પાછળ જાય છે કે આ ક્યાંક ખોઈ ના જાય, એને કંઈક તકલીફ ના પડે. અને પછી ગાર્ડનમાં જાય છે, ત્યાં આગળ રમતો હોય છે. અને ત્યાં આગળ બીજા છોકરાઓ જે છે એને ધીબે છે, અને પછી રડે છે, અને રડે આમ તેમ જુએ છે. અને જો એની નજર પડે છે, એના પપ્પા દૂર ઉભા છે, અને પછી નજીક આવે છે, ચાલ બેટા ઘરે લઈ જવું તને. ઇટ્સ લાઈક ધેટ. અથવા તો પ્રભુપાદ બીજું એક્ઝામ્પલ આપે છે, નાના બાળકો ને પેલી ઘર ગૃહસ્થીની વસ્તુઓ લઈ આપી હોય, પેલો રમકડાનો ચૂલો, રમકડાના વાસણો, રમકડાનું ટિફિન, તો એની મમ્મી કે ચાલ બેટા ખાવા. ના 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 ના, હું મારી ફેવરિટ આઈટમ બનાવું છું, વોટ એવર ફેવરિટ આઈટમ હોય એની. અત્યારે સમજો કે પીઝા હોય કે નૂડલ્સ હોય, કે હું એ બનાવી રહ્યો છું. સારું. તો કે અડધો કલાક, દોઢ કલાક આ બનાવ્યું, પેલું બનાવ્યું, આમ નાખ્યું, તેમ નાખ્યું, બધું થઈ ગયું. પછી કે ખાધું, આ ખાધું. પણ કે જેવી ભૂખ લાગશે એવું તરત જ, તો પછી કે રિયલ માં પાસે આવવું જ પડશે, રાઈટ. અને માં તૈયાર જ હોય છે, હા ભાઈ ચલ તારા માટે બનાવી રાખ્યું છે. ઇટ ઇઝ લાઈક ધેટ. તો આપણે જે છીએ, આપણને જે લિમિટેડ ઇન્ડિપેન્ડન્સ, જે આપણને થોડી ઘણી સ્વતંત્રતા આપવામાં આવી છે, એના કારણે આપણે સતત જે ભગવત પ્રકાશ, આપણને ભગવત ભક્તિનું જ્ઞાન અથવા તો રસ્તો મળી રહ્યો છે, સહાય મળી રહી છે, એને આપણે નકારીએ છીએ, સતત નકારી રહ્યા છીએ. આપણને જ્ઞાન નથી. કેવી રીતે નકારી રહ્યા છીએ આપણે? ના હું તો એવું કઈ નથી કરતો, હું તો હંમેશા ભગવાનને યાદ રાખું છું. ના, આપણે નકારી રહ્યા છીએ. કેવી રીતે? આપણો સમય જ્યાં આગળ આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ એ બતાવે છે કે આપણે આપણું જે ભૌતિક એટેચમેન્ટ છે એને છોડવા નથી માંગતા. કેટલો સમય આપણે દિવસમાં એના માટે વિતાવીએ છીએ. જેટલો ઓછો વિતાવીએ છીએ એટલો સમય આપણે આપણું જે આ જેને કહેવાય આધ્યાત્મિક જગતમાં પાછા જવાનું મિશન જે છે એને પાછું ઠેલી રહ્યા છીએ. આપણે આપણી જે સ્વતંત્રતા છે એનો દુરુપયોગ કરી રહ્યા છીએ. અને આપણે આપણી જે કહેવાય ને કે બદ્ધતાને વધારી રહ્યા છીએ. અને એટલા માટે ભગવાન જે છે એ ચૈત્ય ગુરુ તરીકે, તમારામાંના ઘણા બધા આઈડીસી કોર્સ કર્યો છે, રાઈટ? તો ગુરુના પ્રકાર આવે છે, અને એમાં એક આપણે ચૈત્ય ગુરુની પણ વાત થાય છે. ચૈત્ય ગુરુ શું? ચૈત્ય ગુરુ એટલે કે હૃદયમાં બેઠેલા ભગવાન જે છે એ અંદરથી જેને કહેવાય કે જ્ઞાન આપે છે, સૂચના આપે છે. આપણને ક્યારેય ઘણી વાર એવું બને ને આપણા જીવનમાં, ના મારે તો આ કરવું જ નતું, હું આ રસ્તા ઉપર આવવા જ નતો માંગતો, પણ કેવી રીતે આવી ગયો? બીકોઝ હી એઝ અ પરમિટર, ઉપદ્રષ્ટા, અનુમંતા તરીકે આપણા હૃદયમાં બેસીને એ આપણને સૂચના આપતો હોય છે કે ભાઈ આમ થાવ, આને મળો, આ કરો, આ વાંચો, રાઈટ? અને બહારથી પણ
ન કેવળ અંદરથી, બહારથી કેવી રીતે? તો કે બહારથી ગુરુ તરીકે બનીને. કેટલા બધા શિક્ષા ગુરુ છે, અને ઇવન પ્રભુપાદ પોતે પણ આપણા પ્રી એમિનન્ટ શિક્ષા ગુરુ કે છે એને. તો એ બહારથી આપણને, દાખલા તરીકે કોઈએ ભગવદ્ ગીતાની બુક આપી દીધી, કોઈએ મને કોર્સની લિંક આપી દીધી, સમ ઓર અધર વે વી ગોટ કનેક્ટેડ. અને અંદરથી પણ ગ્રીન સિગ્નલ મળ્યું, હું કંઈક શોધી રહ્યો હતો અંદરથી સતત, રાઈટ, અને પછી લિંક આવી અને હું કનેક્ટ થયો. એટલે અંદર ને બહાર બંનેની રીતે ભગવાન જે છે આપણને દોરી રહ્યા છે. અને ભગવદ્ ગીતામાં જે રીતે ભગવાન કહે છે કે એ જીવને સતત, જેને કહેવાય કે કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરે છે કે ભૌતિક જગતની આપણી જે ક્રિયાઓ જે છે એ આપણા શાશ્વત સુખ માટે યોગ્ય નથી. જે કંઈ પણ ભૌતિક જગતમાં આપણે કરી રહ્યા છીએ એ આપણને શાશ્વત રીતે સુખી કરવાનું નથી. એ આપણને ભગવદ્ ગીતામાં કહેવા માંગે છે. અને ભગવાન કહે છે ભાઈ આ છોડ તું અને મારા તરફ પાછો વળ, તો જ તું સુખી થઈશ, નહીં તો સુખી થઈશ જ નહીં. એક બહુ સરસ ઉદાહરણ અહીંયા આગળ છે. એક પ્રભુપાદના ડિસાઇપલ હોય છે, અને એ આઈ થિંક ઓસ્ટ્રેલિયામાં ટેમ્પલમાં રહેવા માટે આવે છે, અને ઘણો લાંબો ટાઈમ સુધી એ ટેમ્પલમાં અલગ અલગ સેવાઓ આપે છે. હવે ઘણા બધાને ખબર હશે જે ટેમ્પલ્સના મેનેજમેન્ટ સાથે સંકળાયેલા છે કે સેવાઓ પણ જે છે કેવી છે કે બહુ સ્ટ્રિક્ટ હોય છે. દાખલા તરીકે કોઈને પૂજારીની સેવા મળી તો ઇરરિસ્પેક્ટિવ ઓફ, સમજો કે ઉનાળો, શિયાળો, ચોમાસું, શરીર સારું છે કે નથી, જે સેવા હોય એ સેવા પછી બજાવવી જ પડે. અને જેને પણ તમને સેવા આપી હોય એ વ્યક્તિ પણ એક્સપેક્ટ કરે. ઇવન બીજાની જેની સાથે તમે સેવા શેર કરી રહ્યા હો એ પણ એક્સપેક્ટ કરે કે ભાઈ તમે તો યાર છેલ્લા અઠવાડિયામાં 2 દિવસ સેવામાં ગેપ પાડ્યો, રાઈટ. તો એ રીતે પણ હોય. મેની ટાઈમ્સ એવું પણ બને કે જે સેવા ન ગમતી હોય એ સેવા પણ કરવાની આવે. આજે તમે જરા આ સેવા કરી લ્યો. એટલે એ ભાઈ જે છે, એ પ્રભુ જે છે, એ ઘણા ટાઈમથી થોડા ગુંગવાતા હતા. એટલે કે ભાઈ નહીં, આ આપણે નથી કરવું, કે આપણે આમ ના ચાલે, મારી સ્વતંત્રતાનું શું છે એ કે હું તો કે. એટલે એ પહેલા છે ને સર્ફર હતા, એટલે સર્ફ કરે ને જે દરિયામાં, તે રીતે સર્ફ કરતા હતા. તો એ કે મારી કેટલી સ્વતંત્ર જિંદગી હતી, કે મસ્ત મજાનું જીવતો હતો, કે કઈ પ્રોબ્લેમ નતો. તો એક દિવસે બધું છોડી છાડીને નીકળી જાય છે કીધા વગર ટેમ્પલમાં. કે આ તો ક્યાંયથી તો કહેવા રહીશ તો નીકળાશે જ નહીં, કે તો કે કીધા વગર જ નીકળવું પડશે. તો બધું છોડીને નીકળી જાય છે. 1-2 દિવસ આમ તેમ ફરે છે, અને પછી પેલું સર્ફ કરવાની જે એમની ઇન્સ્ટ્રુમેન્ટ ને બધાની વ્યવસ્થા કરે છે, અને મસ્ત મજાનું સર્ફિંગ કરતા હોય છે બોટમાં. છે ડીપ જતા રહે છે દરિયા પર, અને ડીપ જાય છે ને ત્યારે ત્યાં આગળ શાર્ક આવે છે. એટલે શાર્ક જે છે એને દેખાય છે દૂરથી, શાર્ક આવી બહુ જવાનો પ્રયત્ન કરે છે, પણ શાર્કની સ્પીડ તો એમના કરતા પણ વધારે. એટલે ઇટ કમ્સ ઓલમોસ્ટ નિયર આવીને એને સર્કમએમ્બ્યુલેટ કરે છે, એની આજુબાજુ ફરે છે, રાઈટ. એની આજુબાજુ ફરે છે. તો એ ભાઈ જે છે એમને લાગે છે કે પૂરું થઈ ગયું, હવે પિલ્લું વીંટાઈ ગયું. એટલે એ શરૂઆત કરે છે નરસિંહ કવચથી, રાઈટ. કારણ કે જે મંદિરમાં રહ્યા હોય ને જે તમને ખ્યાલ હોય જીવનમાં મુશ્કેલી આવે, પતાકા સ્વામી મહારાજ ઓલ્સો હી હેઝ એસ્ટાબ્લિશ, રાઈટ. હવે તો નરસિંહ ચતુર્દશી પણ આવી રહી છે. તો પહેલું નરસિંહ કવચ આવે, તો કવચ આખું મોટેથી બોલે છે. શાર્ક તો પાછી ઉલટી વધારે બિયામણી થતી જાય છે. જેટલી સ્પીડથી ચક્કર મારતી હોય છે એનાથી વધારે સ્પીડ કરી નાખે છે, કે ભાઈ ક્યાંથી પકડું, પાછળથી પકડું કે આગળથી પકડું, એમ લપકારા મારતી હોય ને એવી રીતે. એટલે એટલી બધી જબરજસ્ત રીતે બિયામણું દ્રશ્ય સર્જાય છે. એમને જેટલા બી સ્તોત્ર આવડતા હોય છે બધા બોલી નાખે છે. મજાકમાં કહે છે કે મંગળા આરતીથી થઈ અને છેક ગુરુ પૂજા સુધીનું બધું બોલી નાખ્યું. શાર્ક જતી નથી. પછી છેલ્લે પ્રાર્થના કરે છે કે ભગવાન, જો હવે તો ઓલમોસ્ટ એન્ડ આવી ગયો છે, પણ કે જો કદાચ ચાન્સ બને અને જીવતો રહીશ ને, હવે મંદિરની બહાર નહીં નીકળું. જે સેવા આપશે અને મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી હું સેવા કરીશ, મારી બેસ્ટ ઓપોર્ચ્યુનિટી અગર જો હું બચી ગયો તો. અને હૃદયપૂર્વકની પ્રાર્થના પૂરી થાય છે. અને એવું કહેવાય કે મેરાક્યુલસલી શાર્ક છે ત્યાંથી પલટી મારી દે છે, શાર્ક જતી રહે છે. પછી સીધા દોડતા મંદિરમાં આવે છે, અને સ્ટ્રેટ ફોરવર્ડ, વચ્ચે કશો જ સ્ટોપ લીધા વગર. એટલે સામે પેલા ટેમ્પલ પ્રેસિડેન્ટ કે પેલા કમાન્ડર, ટેમ્પલ કમાન્ડર પણ હોય છે, રાઈટ. તો એ મળે છે, તો પૂછે છે કે ભાઈ તું ક્યાં હતો ને કેમ આવી રીતે કીધા કર્યા વગર જતો રહ્યો છે?
કે એ બધું છોડો કે ક્યાં હતો અને ક્યાં જતો રહે છે, પણ એટલું પ્રોમિસ આપું છું કે હવે હું અહીંથી ક્યાંય હટવાનું નથી, ચાહે તમે મને મારી પાસે ગમે તે કરાવી લો. કે સો આ એક્ઝામ્પલ છે જે પ્રભુપાદ અહીંયા આગળ કહે છે કે ભગવાન જે છે એ એવું કહે છે કે ભાઈ તું છોડી દે અને મારા તરફ ફર, તો જ તું સુખી રહીશ. નહીં તો પેલી આપણી ભૌતિક જગતની ઘણી બધી શાર્ક જે છે એ મોઢું પોળું કરીને આપણી પાસે ઊભી જ છે આપણને પરેશાન કરવા માટે. તો જે બુદ્ધિમાન વ્યક્તિ છે એ શું કરે છે, એ પોતાનું જે શ્રદ્ધા જે છે એ પરમાત્મામાં એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાં મૂકે છે, અને એના કારણે એની જે જેને કહેવાય કે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની જે આશીર્વાદજનક એની જે યાત્રા છે એની શરૂઆત થાય છે. So this is very important. Now there is I don't know. બધાના વિડીયો તો ચાલુ જ હશે, મેં હમણાં નજર નથી નાખી, પણ ઓડિયો ચાલુ થાય ને આવું કંઈક સંભળાય તો એવું લાગે કે જેમનો ઓડિયો આવો સંભળાય છે એમનો વિડીયો બંધ જ હશે. એનીવે, સો ગ્રુપ એક્ટિવિટી છે. ગ્રુપ એક્ટિવિટીમાં એવું છે કે પોતાના જીવનમાંથી બહુ સરળ એક્ટિવિટી, જ્યારે પણ પોતાના જીવનનો દાખલો આપવાનો હોય તો બહુ જ ઈઝી પડે. અથવા તમે જે કોઈ પણ ભક્તનું સાંભળ્યું હોય તો કે જ્યારે ભગવાને પરમાત્મા તરીકે આપણને ગાઈડ કર્યા હોય, આપણને રક્ષણ આપ્યું હોય, અને એના કારણે આપણે ભગવાનની નજીક આવ્યા હોઈએ. પ્રશ્ન વધારે ધ્યાનથી સમજી લેજો. આપણા પોતાના જીવનમાંથી અથવા બીજા ભક્ત પાસેથી તમે જે સાંભળ્યું હોય કે જેમાં ભગવાન પરમાત્મા તરીકે આપણને દોરવણી આપે છે, પહેલી વાત, બીજું રક્ષણ કરે છે અને એમની વધારે નજીક લઈ જાય છે. 3 વસ્તુ: પરમાત્મા તરીકે દોરવણી આપી, પરમાત્મા તરીકે, બીજી વાત છે દોરવણી આપી હોય, ત્રીજી વાત છે રક્ષણ કર્યું હોય, અને ચોથી વાત છે એમને વધારે નજીક લઈ ગયા હોય. જેવી રીતે આ ભક્તની વાત મેં તમને કરી, એટલે એક્ઝેક્ટ ઉદાહરણ મળે તમને. ઓકે, કે તમારે શું કરવાનું છે. નહીં તો શું થાય કે યુ ડુ નોટ ગેટ ધ એક્ઝેક્ટ ક્વેશ્ચન અથવા કોન્ટેક્સ્ટ. બરાબર છે. સો 15 મિનિટની એક્ટિવિટી છે. વી હેવ નોટ ટેકન અ બ્રેક ટુડે. અને આજે કોણે ગાવાનું છે ને શું ગાવાનું છે એ મને ખબર નથી, તો 5 મિનિટના બ્રેક પછી આપણે શરૂ કરીએ. મે બી 6:30 થયા છે, બટ આઈ હોપ ઇટ્સ ઓલ રાઈટ ઇફ યુ ફિનિશ ધીસ એક્ટિવિટી. અને આઈ થિંક એટલીસ્ટ અડધો કલાક તો લાગશે જ ફિનિશ કરતા. વિલાસ પ્રભુ આજે આપ લેવાના છો? યસ, મારે લેવાનું છે. શું પ્રભુ, શું ગાવાનો છો આજે? હા, પેલું વૃંદાવન રમ્ય સ્થાન. હરી બોલ, બહુ સરસ છે. સો વીલ હેવ 5 મિનિટ્સ બ્રેક અને ફોલોડ બાય કોઈ પ્રસંગ ટાંકવાનો છે તમારે, તમારો પોતાનો કે ભક્તના જીવનનો. ઓકે, સો યસ, 6:30 to 6:35, 5 મિનિટ્સ. ઓવર ટુ યુ વિલાસ પ્રભુ. તમારે કાંઈ શેર કરવું હોય તો તમને કો-હોસ્ટ બનાવું. હું તો મારી પાસે આ બુક છે, એની અંદરથી ગાય તમે શેર કરો એટલે કોકને જોવું હોય તો શ્યોર, એમાંથી મળી જશે. કે songs or ISKCON desires. ગૂગલ શેર. પાર્થ પ્રભુ, તમે શેર કરી શકશો? યુ આર અ કો-હોસ્ટ. મીનવાઇલ હું આ ક્વેશ્ચન જે છે એનું ગુજરાતી બનાવીને નાખી દઉં, અને સો દેટ કોઈને પણ સહેજ પણ તકલીફ હોય તો સોલ્વ થઈ જાય. યસ પ્રભુ, સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. કેન આઈ સ્ટાર્ટ? જી જી. વૃંદાવન રમ્ય સ્થાન, દિવ્ય ચિંતામણી ધામ, રતન મંદિર મનોહર. વૃંદાવન રમ્ય સ્થાન, દિવ્ય ચિંતામણી ધામ, રતન મંદિર મનોહર. અવૃત કાલિંદી નીરે, રાજહંસ કેલી કરે, તાહે શોભે કનક કમલ.
રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણિધામ રતન મંદિર તાર મધ્યે હેમ પીઠ અષ્ટદલે વેષ્ટિત અષ્ટદલે પ્રધાન નાયિકા તાર મધ્યે હેમ પીઠ અષ્ટદલે વેષ્ટિત અષ્ટદલે પ્રધાન તાર મધ્યે રત્નાસને બસી આછે ન દ્વિજને શ્યામ સંગે સુંદરી રાધિકા વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણિધામ રતન મંદિર મનોહર રૂપ લાવણ્ય રાશિ આમિયા પડી છે કસી હાસ્ય પરિહાસ સંભાષણી રૂપ લાવણ્ય રાશિ આમિયા પડી છે ખસી હાસ્ય પરિહાસ સંભાષણી નરોત્તમ દાસ કય નિત્ય લીલા સુખમય સદાઈ સ્ફુરત મોરમાને નરોત્તમ દાસ કય નિત્ય લીલા સુખમય સદાઈ સ્ફુરુક મોરમાને વૃંદાવન રમ્ય સ્થાન દિવ્ય ચિંતામણિધામ રતન મંદિર મનોહર હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ પ્રભુ, ધન્યવાદ. હરે બોલ. આ સોંગ હંમેશા જયારે પણ સાંભળીએ તો વૃંદાવન ધામ તરફ જવાની આપણી લોલુપતા વધારે છે. અને હમણાં જ હું સાંભળતો હતો કે વૃંદાવન ધામ જે છે એ ચેતન છે, જડ નથી. એટલે આપણે જ્યાં રહીએ ત્યાં આગળ આપણે જો આ રીતે ભગવાનના લીલાઓને યાદ કરવાનો પ્રયત્ન કરીએ તો ત્યાં આગળ જ વૃંદાવન ધામ આવિર્ભાવ થાય છે. ખાલી ત્યાં ફિઝિકલી જવું એ તો મોટી વાત છે, પણ ઇવન ઇફ વી આર નોટ ધેર. વેરી નાઇસ પ્રભુ, થેન્ક યુ. સો ગ્રુપ પાડવાના છે પાર્થ પ્રભુ ઇઝ નોટ ધેર. યસ પ્રભુ. બ્રેકઆઉટ રૂમ. હા, બ્રેકઆઉટ રૂમ. અને દરેક ગ્રુપમાંથી મે બી એક જ ઘટના શેર થાય તો વધારે સારું. યસ, રિપ્રેઝેન્ટેટિવ એક આવશે, એ લોકો અંદર 4-5 ડિસ્કસ કરી શકે. હા, અને એમાંથી એ લોકો સિલેક્ટ કરી લે કોઈ એક ઘટના જેને કહી શકે. તો એ રીતે આપણે શોર્ટમાં, જો સમજો કે આપણે 3 કે 4 ગ્રુપ બનાવીએ તો 3 કે 4 ઘટના આપણે ડિસ્કસ કરશું, રાઈટ? એટલે વ્યક્ત કરે જેથી બધાને લાભ મળે. સો વી એફિશિયન્ટલી યુટિલાઇઝ ધ ટાઈમ. અને મે 5 કે 6 મિનિટનો બ્રેકઆઉટ રાખીએ. સો ઓવર ટુ યુ, યુ કેન બ્રેક ઇનટુ ધ રૂમ્સ. યસ, 4 રૂમ બનાવ્યા છે પ્રભુ. ઓકે. સો બધાને વિનંતી છે પોતપોતાના બ્રેકઆઉટ રૂમમાં જોઈન કરીને પોતપોતાની ઘટનાઓ કહી દે. ઓકે પ્રભુ. જિગ્નેશ પ્રભુ આવશે ત્યારે જશે એવું લાગે છે. હા, હું જઉં છું કોઈ પણ એક રૂમમાં જતો. આવી ગયા છે. ચાલો જિગ્નેશ દરબાર પ્રભુ, તમે તમારા રૂમમાં.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Yes, Prabhu. We'll start. Maybe 2-3 minutes should be sufficient. Okay, for each group. So let us start with group number 1. Group number 1, कौन हुआ तो Prabhu? જયપા માતાજી મ્યુટ કરવા. હા, અમારે રૂમ નંબર 1 હતું. હરે કૃષ્ણ પ્રભુજી. મારો એક્સપિરિયન્સ ખાસ તમને કહું કે હું 3 વર્ષ પહેલા છે ને ISKCON ની અંદર જતી અને ફક્ત બસ અમદાવાદ ISKCON માં જઈને દર્શન જ કરતી ભગવાનના. અને ઘણા બધા મને પ્રશ્નો રમ્યા રાખતા કે આ લોકો આવી રીતે દર્શન કેમ કરે છે, આડા દંડવત કેમ કરે છે, હાથ ઊંચા કરીને દંડવત કેમ કરે છે. અને જ્યારે પણ કોઈ પણ વસ્તુમાં મનથી દુઃખ થાય ને અંદરથી ભરાઈ જાવ ને કે આ દુનિયામાં હવે કાંઈ કામનું નથી, ત્યારે હું બસ ખાલી મંદિરે જઈને ભગવાનની સામે બેસતી. આવું પ્રભુજી 1 વર્ષ સુધી ચાલ્યું. પછી ભગવાન જ જાણે કેમ એઝ એક મારા પિતા બનીને મને આંગળી દોરવડી દઈને કીધું કે ચલો તું આ મેંગ્લોરનું છે ને જે કર. એટલે એમ એક વખત ફેસબુકના માધ્યમથી હું તમારી સાથે જોડાણી. લેવલ 1 સીમા સોની માતાજી હારે કર્યું, લેવલ 2 જિગ્નેશ પ્રભુજી હારે કર્યું. અને પછી અંદરથી જ એવો અવાજ આવે કે બસ ભગવાને જ મને કીધું છે કે તું આ વસ્તુ કર અને કરી. પછી ધીરે ધીરે એવા તો ઘણા એક્સપિરિયન્સ થયા છે કે મને ભગવાને બધામાં રક્ષણ કર્યું છે. જ્યારે કોઈ પણ પ્રોબ્લેમ્સ આવી છે ને ત્યારે ભગવાનના શરણે ગઈ છું કે ભગવાન તમે સાચવી લેજો. અને ખરેખર ભગવાન એવી રીતે સાચવી છે ને કે અંદરથી પાછો અવાજ આવે કે હરી બોલ એમ. એટલે પછી ધીરે ધીરે છે ને ભક્તિ દ્રઢ થતી ગઈ કે ના હવે આ વસ્તુ છે ને ક્યારે છોડવી નથી એમ. અને આમ જોવા જઈએ ને તો ISKCON ને જાણવાની અંદરથી ઘણી ઈચ્છા હતી, પણ ત્યાં હું ISKCON મંદિર જતી કોઈની હારે વાત નહોતી કરતી, કાંઈ નહોતી કરતી. પણ મેંગલોર થતું મને મારે જે પ્રશ્નો હતા ને બધા જ ભગવાને મને આપણે જે અભ્યાસક્રમ છે ને એ દરમિયાન મારા બધા જ પ્રશ્નોના મને જવાબ મને આપી દીધા. અને તે પછી હવે જે નોલેજ મળ્યું છે એના ઉપરથી થોડુંક સમજી શકીએ છીએ. હવે આજે દુનિયા આપણી સાથે જે છે ને એ કોઈ પણ આપણી જોડે કાંઈ પણ કરે ને તો હવે આપણને કાંઈ ફેર નથી પડતું, કારણ કે આપણે ભગવાનના શરણે થઈ ગયા છીએ. અને હવે એવું છે કે ભગવાન માટે જિંદગી જીવી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. Okay, so group number 2. જય રાધિકા માતાજી ગ્રુપ નંબર 2 માંથી. હરે કૃષ્ણ પ્રભુજી. તો પ્રભુજી મારા પર્સનલ લાઈફનો એક્ઝામ્પલ છે કે મારા હસબન્ડ હતા એ લાઈક ભગવાનમાં માનતા નતા, પણ મને કશાથી રોકતા પણ નતા. પણ એ મારા માટે અમારા ઘરના હોમ ડિટીઝ માટે ઓલ્ટર બનાવતા હતા, લાકડામાંથી ટેમ્પલ બનાવતા હતા. અને એના માટે એમને થોડા પાર્ટ ખૂટતા હતા. તો હું એમને દરરોજ કહું તમે ભગવાનને કહો તો તમને કદાચ મળી જશે. કે એવું કંઈ ના હોય તો કે દુકાનમાં સ્ટોકમાં આવે ને ત્યારે જ મળે, દુકાનમાં સ્ટોકમાં આવે. પછી તો બહુ ટાઈમ થઈ ગયો અને 2 વસ્તુ માટે બહુ બધું અટકી ગયેલું પ્રભુજી. તો મેં એમને કીધું કે તમે તમારા ખરા દિલથી ભગવાનને એકવાર પ્રાર્થના તો કરી જુઓ. તો કે સારું ચાલ તું કહું છું ને તો હું આજે કહું. તો એમણે અમારા રાધા વૃંદાવન ચંદ્રને એવું કીધું કે તમારા માટે મંદિર બનાવું છું ને પાઠ મળતા નથી, તો તમે કૃપા કરો અને જુઓ તમે મને પાઠ મળશે તો હું તમારી ભક્તિ કરવાની ચાલુ કરીશ. પ્રભુજી જે દુકાનમાં એ 5 વાર ગયા હતા ને એ દુકાનમાં એ 6ઠ્ઠી વાર ગયા ને તો એમને જે મિસિંગ પાર્ટ હતા ને એમના સામે ડોરમાં ઘૂસ્યા, ત્યાં સામે જ પડેલા મળી ગયા. તો જે માણસ ભગવાનમાં નતા માનતા પ્રભુજી હવે અત્યારે એ ચેન્ટિંગ કરે છે, એમને ડુંગળી લસણ છોડી દીધા, ચા કોફી છોડી દીધા, રીડિંગ કરે છે, ભગવદ્ ગીતા વાંચે છે. એટલે એટલો બધો ચેન્જ આવી ગયો ખાલી એમના એક એક્સપિરિયન્સથી. ગુરુ આરતી, તુલસી આરતી બધું જ કરે છે પ્રભુજી. એટલે લાઈક મારા પર્સનલ લાઈફનો એક્ઝામ્પલ છે. અને બીજું પ્રભુજી એક ક્વિકલી એક્ઝામ્પલ છે કે હું ઓલમોસ્ટ આટલી મરી જવાની આટલી નજીક અણી પર આવી ગયેલી, કેમ કે હું રાત્રે 3 વાગે જોબેથી ઘરે આવતી હતી અને ISKCOનમાં બહુ એટલે એકદમ નવી હતી પ્રભુજી. ખાલી નરસિંહ આરતી આવડતી હતી, બીજું કશું નતું આવડતું. 2008માં તો ગ્રીન લાઇટ હતી ને હું જતી હતી અને હું ગ્રીન લાઇટ થી બહુ નજીક પહોંચવાય તો મને આમ લાઈક જાણ મને કોઈ બૂમ પાડતું હોય ને કે ઊભી રહી જા, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. તો મને એવું થયું કે અહીંયા આટલી અડધી રાતે 3 વાગે મને કોણ બૂમ પાડે છે. પણ એનીવેઝ એ અવાજ સાંભળીને હું બહુ ધીમી પડી ગઈ, એકદમ ઉભા રહેવા જેવી.
તો બીજી બાજુ રેડ લાઇટમાંથી એક ટ્રક એટલો બધો ફાસ્ટ નીકળી ગયો, જો હું ધીમી ના પડી હોત, ઊભી ના રહી હોત ને પ્રભુજી, તો એ ટ્રક સાથે મારો બહુ જબરજસ્ત એક્સિડન્ટ થઈ ગયો હોત. એટલે એ વખતથી મારી પણ નરસિંહાદેવમાં શ્રદ્ધા બહુ જ એટલે બહુ જ ફર્મ થઈ ગઈ પ્રભુજી. તો આ બે એક્ઝામ્પલ છે જેમાંથી મારી શ્રદ્ધા ફર્મ થઈ અને મારા હસબન્ડ ભક્તિમાં આવ્યા. હરે કૃષ્ણ, ધન્યવાદ માતાજી, સરસ. યસ, ગ્રુપ 3. કોણ છે ગ્રુપ 3? નંબર ખબર નથી. ગ્રુપ 3 છે. જીનેશ કોશિયા પ્રભુનું ગ્રુપ. જે ગ્રુપ હોય, જે બાકી રહી ગયું હોય ગ્રુપ માંથી જને કે જીનેશ પ્રભુ તમારું ગ્રુપ જ છે, ગ્રુપ 3. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. એક્સપિરિયન્સ અમારી લાઈફમાંથી હમણાં રિસન્ટ એક્સપિરિયન્સ. જનરલી ટેવ એવી છે કે કાર લઈને બહાર નીકળીએ એટલે પેલા સદગોસ્વામી પ્રભુને આશીર્વાદ લેવાનું, નામ બોલવાનું અને નરસિંહ આરતી કરવાની અને પછી કાર લઈને આગળ જવાનું જ્યાં જવું હોય ત્યાં. તો હમણાં પરમ પૂજ્ય નામનીશ દાસ પ્રભુજી ગુજરાતમાં આવેલા છે, તો તમને બધાને ખબર છે. ઘરેથી નીકળો આવવા માટે અને વિધિન 30 કિલોમીટર જોરદાર એક્સિડન્ટ થયું. કાર જોરદાર, આગળનો બધો જ ભાગ છે 90% ડેમેજ, આગળનો ગ્લાસ, બે બાજુની વિન્ડશીલ્ડ બધું કમ્પ્લીટ. પણ મને એક ખરોચ પણ નહોતું અને બહાર નીકળો, ગળામાં બીડબેગ હતી. બહાર નીકળીને જોયું કે કાર તો ઓલમોસ્ટ ડેમેજ, ચાલે એવી પણ કન્ડિશનમાં નહોતી. અને ત્યાં બીડબેગ લઈને બેઠો ને ચેન્ટિંગ કરવાનું ચાલુ કરી દીધું અને એકદમ કુલ, કઈ વાંધો નહીં, જે થવાનું હતું થઈ ગયું. બાકી એની પેલાની કન્ડિશનમાં કોઈ પાછળ નાનો સ્ક્રેચ પણ પાડી દે તો પારો ક્યાંય સુધી ચડી જાય. બરાબર. તો આ ભગવાન એક પરમ પિતા તરીકે ખૂબ જ ધ્યાન રાખી રહ્યા છે. એનો આ એક મોટો એક્સપિરિયન્સ છે. અને બાકી નાના નાના ઘણા બધા એક્સપિરિયન્સ છે. જ્યારે ભગવાનની સેવા માટે કંઈ પણ માગ્યું છે તો વિધિન 2-3 ડેઝ સેન્કશન થયું છે. પછી લેવલ 1 હોય, લેવલ 2 હોય, બુક ડિસ્ટ્રીબ્યુશનની સેવા હોય, જગન્નાથ રથયાત્રામાં સેવા હોય, રામનવમીની સેવા હોય, ફૂડ લાઈફની સેવા હોય, લોકલ પ્રવચન. બહુ ઈચ્છા હતી કે ભાઈ ડાયરેક્ટ પબ્લિકની વચ્ચે જઈ અને બોલવું, ભગવાનની સેવા કરવી છે. તો આવા બહુ બધા મોકો પ્રાપ્ત થયો છે. કીર્તન લીડ કરવાનું ઘણી વખત એવું થાય કે હું પણ કીર્તન લીડ કરું, ભલે એટલો સારો અવાજ નથી પણ એમ થાય કે હું પણ લીડ કરું. તો જ્યારે આવી ઈચ્છા થઈ છે અને નિત્યાનંદ પ્રભુ અને ગૌરાંગ મહાપ્રભુને પ્રાર્થના કરી તો વિધિન 2-3 ડેઝ એ સેન્કશન થયું હોય છે. ભગવાન ખૂબ ધ્યાન રાખે છે એઝ એ પરમાત્મા તરીકે, એઝ એ પરમ પિતાજી તરીકે. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ પ્રભુ, સરસ. યસ, વી ઓલ્સો કારનો ફોટો જોઈને લાગે નહીં કે ભાઈ અંદર કઈ બચ્યું હોય. વી હેવ સીન ધેટ. વેરી નાઇસ, થેન્ક યુ. યસ, વન મોર ગ્રુપ. હરે કૃષ્ણ પ્રભુજી. મારા જીવનમાં હમણાં 2 વર્ષ પહેલાની જ વાત છે કે તમે જે કીધું કે જે આપણી દોરવણી પણ કરી, ભગવાને રક્ષા પણ કરી અને અત્યારે વધારે નજીક પહોંચ્યા. તો જયારે કોરોના વખતે બધાને અનુભવ હશે એવો મને થોડો વધારે પડતો અનુભવ થઈ ગયો હતો કે આમ પણ એવું હતું કે ઘરના સાથે બહુ મારા કોન્ટેક્ટ રહ્યા નતા અને કોરોના થયો એટલે જોબ પણ બંધ હતી. આમ તો જીવન હતું કે આખો દિવસ જોબ કરો, ઘરે આવો, થાકીને ઊંઘી જાઓ, એટલે એવું લાગતું નતું કે ભાઈ ઘરના છે કે નથી. પણ એ સમય એવો આવ્યો કે સતત જયારે ઘરે રહ્યા અને એવું થયેલું કે ઘરની પણ બહાર ન નીકળાય. તો 15-20 દિવસ તો ગયા, 1 મહિનો પણ ગયો. પછી લિટરલી એવું થયું કે મારા હસબન્ડ પણ એવા કામમાં છે કે સેવા જ કર્યા કરે છે લોકોની. તો એ સમયે પણ એ સેવા જ કરવા જતા રહેતા હતા. એમને પણ નતો પડે કોરોના છે કે નથી. તો એ રીતે સવારે જાય ને રાત્રે આવે, રાત્રે પણ ઘણી વાર સેવામાં જતા. તો એટલું બધી એકલતા આવી ગઈ હતી કે એટલું બધું ડિપ્રેશનમાં આવી ગઈ હતી કે ડોક્ટરને પણ ફોન કરતી હતી કે શું કરવું. એ ઘણા બધા મને કહે કે આવું કરો, આમ કરો, પણ કોઈ ફેર મારામાં નતો પડતો. અને છેલ્લા પછી એવું થયું હતું કે 10 દિવસ તો મારા મગજમાં એક જ વિચાર ફરે કે હવે મરી જાઉં, બીજો કોઈ રસ્તો નથી, મરી જાઉં. પછી આવતા જન્મમાં નવું કંઈક શરીર મળશે. પેલા થોડું એવું તો જ્ઞાન હતું કે શંકર ભગવાનના અમે માનીએ એટલે બહુ પૂજા કરતા હતા. તો એક વખત એવું થયું હતું કે રાત્રે છેલ્લે જયારે ઊંઘવાનો સમય થયો તો મંદિર સામે બહુ રડી હતી. 1-2 કલાક. એવું કહેવાય કે આખી રાત કે ભગવાનને કહેવાય ને વોર્નિંગ આપીએ શંકર ભગવાનને કે જે તારી જવાબદારી, તો કાલ સુધી હું આવી જ રહીશ ને તો ઉઠીને પહેલા મરી જઈશ. 3 માળના ફ્લેટમાં, 5 માળના ફ્લેટમાં રહું છું, 6ઠ્ઠી માળે જઈને નીચે કૂદી જઈશ અને તારા માટે. અને એવું રડતા જ ઊંઘી ગઈ હતી. અને કારણ કે એટલી બધું ડિપ્રેશનમાં અત્યારે મરતી છે કે તમારી સામે વ્યક્ત નથી કરતી.
બીજે દિવસે સવારે અમારું અમુક ગ્રુપ છે ટીચરોનું આ તે એમાંથી એક જણનો મેસેજ આવ્યો કે સરકાર તરફથી યોગના ક્લાસ સ્ટાર્ટ થાય છે 2 દિવસ પછી અમારા નડિયાદમાં ટીપકોવાલા હોલ છે નજીકમાં, પણ કે સવારે 4:30 વાગે તમારે આવવું હોય કેમ કે તમારું ફોર્મ ભરો. એટલે મારા હસબન્ડ કે ભરી લે, તું ઘરની બહાર નીકળ તને સારું લાગશે. એટલે એ ફોર્મ ભર્યું. 1 મહિનાનો કોર્સ હતો પણ ભગવાને 1.5 મહિનાનો કરી નાખ્યો. આમ 1 જ મહિનાનો હોય છે, પણ એ વખતે કોરોના લીધે અમને 1.5 મહિનાનો કોર્સ કરાયો અને પછી અમને એવું કીધું કે હવે તમે શીખવાડો લોકોને. તો એમ કરતા કરતા 4 મહિના જેવું વીતી ગયું. એટલે થોડું માઇન્ડ ફ્રેશ થયું, સવારે જઈને આવીએ, લોકોને મળતા થયા. અને એ જ મારા જે યોગનું ગ્રુપ બન્યું હતું 150 જણા, એમાંથી એક જણાએ મને આ લિંક આપણા ઇસ્કોન બેંગલુરુની મોકલી 4-5 મહિના પછી કે તમે આટલું બધું યોગ કરો છો તો તમારે કદાચ ભગવાનનું નામ લેવું હોય. તે ઘડે મેં એક વાર એવું વિચાર્યું કે ભાઈ મને કૃષ્ણ ભગવાનમાં એટલો ઇન્ટરેસ્ટ નથી, અમે શંકર ભગવાનના ભક્ત છીએ. પણ પછી એમ જ જોઈન થઈ હતી. બપોરે 3 વાગ્યાનો ક્લાસ પહેલી વાર જોઈન કરેલો, ત્યારે નામાનિષ્ઠાદાસ પ્રભુજી હિન્દીમાં 3 વાગ્યાનો ક્લાસ કરતા હતા. તો એ સ્ટાર્ટ કર્યો. એનો એ જ ક્લાસ પહેલી વખતે તો એમ જ ગયેલો, આડા પડીને આમ તેમ, કોઈ ગંભીરતા નથી. એટલે ત્યારબાદ ધીમે ધીમે ઇન્ટરેસ્ટ પડ્યો. 3-4 ક્લાસ નામાનિષ્ઠાદાસ પ્રભુજીના કર્યા. પછી સાંજે 7 વાગે તેમના માતાજી ક્લાસ લેતા હતા હિન્દીમાં, એમની પાસે ક્લાસ કર્યા. લેવલ 2 પણ નામાનિષ્ઠાદાસ પ્રભુજી સાથે એકવાર પૂરું કર્યું. ત્યારબાદ ખબર પડી કે આપણા ગુજરાતીમાં ચાલે છે, તો ગુજરાતીમાં પહેલી વખત જોઈન થઈ રાત્રે 8 વાગે તો જિજ્ઞેશ પ્રભુજીના ક્લાસમાં, બીજી વખત સવારે 6 વાગે થયા હતા કેતન પ્રભુજીના ક્લાસમાં, પછી ધર્મેશ પ્રભુ. એમ હવે એવું છે કે તમારા લોકોના પ્રેરણાથી હવે ભગવાનની નજીક પણ પહોંચે. એટલે કે ભગવાને દોરવણી કરી કે ભાઈ આ ખરેખર ઊંધા માર્ગે જઈ રહી છે. કહે છે ને કે અત્યારે હું ઘણા દિવસથી સાંભળતી હતી કે કૃષ્ણ ભક્તિ ત્યારે જ મળે જ્યારે તમે શંકર ભગવાનની ભક્તિમાં આગળ હોય. શંકર ભગવાને કૃષ્ણ સાથે મિલાપ કરાવ્યો, દોરવણી પણ કરી, રક્ષા પણ કરી, અને અત્યારે તમારા બધાના સહયોગથી ભક્તિમાં થોડા આગળ પણ વધીએ છે. તો અત્યારે એવું છે કે એ વિકાર જતો રહ્યો છે, પણ ઘણી વખત જો અમે લોકો બેસીને ડિસ્કસ કરીએ ને ઘરે, તો એવું થાય કે જો મરી ગઈ હોત એ સમય તો આ લાભો પણ ના મળે. અને અત્યારે સાંભળે છે કે બધું આત્મહત્યા કરીએ તો પાછળ શું થાય છે, તો એવું કહેવાય કે ભગવાને જ રક્ષા કરી છે. તો આ મારો પર્સનલ અનુભવ છે પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુ આપ મ્યુટ છો પ્રભુ. ધન્યવાદ માતાજી. So I hope we have covered 4 groups. So thank you very much. We will end it here. 3 slide બાકી છે. We will cover it next time. We will try to be within the time frame. That is the first guideline when Atul Krishna Prabhu joined and guided for Bhakti Shastri. So he said very clearly you should have plan. And maybe somewhat here and there plan માં થોડું 10-15% આમ તેમ થાય ચાલે, પણ you should try to finish on time. So 3 slide ઓછી થઈ છે પ્લાન કરતા, but maybe due to we started late, but yes, we will cover up and we'll conclude it here. And further after that આપણે થોડીક ચર્ચા કરી લઈશું. કાલથી નવી બેચ ચાલુ થાય છે, તો જે લોકો પણ ટીચર્સ તરીકે, એડમિન તરીકે, હોસ્ટ તરીકે કોઈ પણ રીતે સંકળાયેલા છે એમની સાથે થોડીક maybe 20 minutes we'll have a ચર્ચા, not more than that, not in detail, right? So we'll end it here. कृपा सिंधु अनंत कोटि वैष्णव वृंद की जय. श्री प्रभुपाद की जय. प्रभुजी તમે ટેક્સ્ટ 21 અને 22 નો સ્ક્રીન એકવાર શેર કરો છો. હું સ્ક્રીનશોટ લેવાનું ભૂલી ગઈ પ્રભુજી. ઓકે, 21 ને 22 ને આઈ વિલ વિડિયો મૂકેલી છે માતાજી. વિડિયોમાંથી બી લઈ શકો છો. યસ, સારું પ્રભુજી. ઓકે, થેન્ક યુ પ્રભુજી. ટેકનો સેવી પર્સન. યસ, થેન્ક યુ પ્રભુજી. યસ, થેન્ક યુ. ઓકે, ચાલો સાથે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.